નમસ્કાર ફ્રેન્ડ્સ, બરાબર. આપણે હવે આપણા નવા લેક્ચર સાથે ફરીથી તમારી સમક્ષ હાજર છીએ. આજનો આપણો જે ટૉપિક છે, બરાબર, એ છે બોન્ડ પોલારિટી, બરાબર, બંધની ધ્રુવીયતા. એવો આપણો ટૉપિક છે. હવે એને સમજવાની કોશિશ કરીશું, બોન્ડ પોલારિટીને, બરાબર, બંધની ધ્રુવીયતાને. સારું, તો હવે અહીંયા સમજીશું, બરાબર, બોન્ડ પોલારિટી યા ફિર બંધની ધ્રુવીયતા. ચલો બેટા, હવે પહેલાં તો એને બોન્ડ પોલારિટી શું છે, બરાબર, અથવા તો બંધની ધ્રુવીયતા શું છે, ક્લિયર? તો અહીંયા જે શબ્દ છે પોલર, બરાબર, જેને આપણે કહીએ છીએ ધ્રુવીય, બરાબર. તો પોલારિટી કોને કહેવાય? ધારો કે તમારી જોડે HCl છે, બરાબર, તો તમે H ઉપર આંશિક ધન વીજભાર અને ક્લોરીન ઉપર આંશિક ઋણ વીજભાર દર્શાવો છો. એ છે તમારી બોન્ડ પોલારિટી, કે આ તમારું પોઝિટિવ પોલ છે. પોઝિટિવ પોલ મતલબ ધન ધ્રુવ છે, ને આ તમારું નેગેટિવ પોલ છે, બરાબર. તો આવી રીતે જેના અંદર તમને ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ જોવા મળે, બરાબર, એવા બંધોને ધ્રુવીય બંધો કહે છે, બરાબર. હવે તમને ખબર છે કે અહીંયા આ વીજભાર કેમ જોવા મળે છે, બરાબર. आपको पता होना चाहिए कि यहाँ पे चार्ज क्यों मिल रहे हैं. તો હકીકતમાં થતું કેવું હોય છે, બરાબર, કે આપણે જોડે જે HCl છે, બરાબર, તો એમાં HCl ની જે ઇલેક્ટ્રોનેગેટિવિટી છે એ 2.1 છે, એની જે વિદ્યુત ઋણતા છે, અને ક્લોરીનની જે ઇલેક્ટ્રોનેગેટિવિટી છે એ 3 છે. તો થશે કેવું કે જે એના અંદર બંધના જે ઇલેક્ટ્રોન હશે, શેરિંગ ઇલેક્ટ્રોન, જે બોન્ડમાં જે ઇલેક્ટ્રોન હશે, શેરિંગ ઇલેક્ટ્રોન, એ કેવું થશે કે જેની ઇલેક્ટ્રોનેગેટિવિટી વધારે હશે, બરાબર, એના તરફ થોડા એટ્રેક્ટ થશે. मतलब कि બંધના જે ઇલેક્ટ્રોન છે એ ક્લોરીન તરફ એટ્રેક્ટ થશે. તો એના કારણે ક્લોરીન ઉપર પાર્શિયલી નેગેટિવ અને હાઇડ્રોજન ઉપર પાર્શિયલી પોઝિટિવ ચાર્જ આવશે, બરાબર. તો જેના અંદર મોલિક્યુલ્સમાં આવી રીતે પોઝિટિવ નેગેટિવ ચાર્જ જોવા મળે, બરાબર, એવા બોન્ડને કહેવાય પોલર બોન્ડ, અથવા એને આપણે કહીએ છીએ ધ્રુવીય, બરાબર. મતલબ કે એને પોલર બોન્ડ અથવા તો એને ધ્રુવીય બંધ તરીકે ઓળખવામાં આવે છે. હવે એક વસ્તુ સમજો કે બોન્ડ પોલારિટી છે, બરાબર, એને કોનાથી લેવા દેવાય? તો બોન્ડ પોલારિટીને મતલબ ખાસ બે વસ્તુથી લેવા દેવાય, બરાબર. એક તો લેવા દેવાય ઇલેક્ટ્રોનેગેટિવિટી ડિફરન્ટ, ઇલેક્ટ્રોનેગેટિવિટી ડિફરન્ટ, બરાબર, ઇલેક્ટ્રોનેગેટિવિટી ડિફરન્ટ, બરાબર, મતલબ કે જે વિદ્યુત ઋણતા છે એમાં કેટલો તફાવત છે, બરાબર. અને બીજું એને લેવા દેવાય સિમેટ્રીથી, બરાબર, સિમેટ્રી, બરાબર. અને જે ટોટલ ડાયપોલ મોમેન્ટ એનાથી લેવા દેવાય, બરાબર. ટોટલ ડાયપોલ મોમેન્ટ અને સિમેટ્રી, આ બે વસ્તુથી લેવા દેવા છે. ધ્યાન રાખો, બોન્ડ પોલારિટી કોના ઉપર ડિપેન્ડ્સ કરે છે, મતલબ કે બંધની ધ્રુવીયતા કોના ઉપર આધાર રાખે છે? તો બંધની ધ્રુવીયતાનો જે પહેલો આધાર છે એ છે વિદ્યુત ઋણતાના તફાવત ઉપર, ડિફરન્ટ ઓફ ઇલેક્ટ્રોનેગેટિવિટી. અને બીજો જે તફાવત છે એનો સિમેટ્રી, મતલબ જે તમારો અણુ છે એનો આકાર શું છે, બરાબર, અને તમારો જે અણુ એની ટોટલ ડાયપોલ મોમેન્ટ શું બની રહી છે. ટોટલ ડાયપોલ મોમેન્ટ મતલબ એની જે કુલ દ્વિધ્રુવ ચાક માત્રા છે એ શું બની રહી છે, બરાબર, એના ઉપર આધાર રાખે છે, બરાબર. તમારો જે અણુ છે અગર એની ટોટલ ડાયપોલ મોમેન્ટ 0 થતી હશે, બરાબર, તો તમારો જે મોલિક્યુલ હશે એ નોન પોલર થઈ જશે, બરાબર. એવો આપણો જે મોલિક્યુલ હશે એને આપણે શું કહીશું? નોન પોલર મોલિક્યુલ કહીશું, ક્લિયર? તો એ ધ્યાન રાખજો. મતલબ આપણે સમજવાનું હોય કે બોન્ડ જે પોલારિટી છે, બરાબર, એ બે વસ્તુ ઉપર ડિપેન્ડ્સ કરે. બોન્ડ પોલારિટી, બરાબર, એક તો ડિપેન્ડ કરે કોના ઉપર? ઇલેક્ટ્રોનેગેટિવિટી ડિફરન્ટ. અને બીજું ડિપેન્ડ કોના ઉપર કરે? જે બી આપણો મોલિક્યુલ છે એની સિમેટ્રી ઉપર ડિપેન્ડ્સ કરે છે, બરાબર. તો એ ધ્યાન રાખજો. અને ટોટલ ડાયપોલ મોમેન્ટ ઉપર ડિપેન્ડ્સ કરે છે. ઓકે, હવે એને ધ્યાન રાખજો કે ડાયપોલ મોમેન્ટ શું છે, બરાબર, અથવા એને કહેવાય દ્વિધ્રુવ ચાક માત્રા, બરાબર. એને દ્વિધ્રુવીય ચાક માત્રા એવું બી કહેવામાં આવે છે, ક્લિયર? તો સમજી લેજો હવે કે જે ડાયપોલ મોમેન્ટ એને આપણે મ્યુ કહીએ છીએ, બરાબર. મ્યુ ઇઝ ઇક્વલ ટુ ક્યુ ઇન્ટુ ડી, બરાબર, એવું એનું ફોર્મ્યુલા છે, બરાબર. જે દ્વિધ્રુવ ચાક માત્રા એને આપણે ક્યુ કહીએ છીએ, ડાયપોલ મોમેન્ટને એને મ્યુ કહીએ છીએ. એનો ફોર્મ્યુલા મ્યુ ઇઝ ઇક્વલ ટુ ક્યુ ઇન્ટુ ડી, બરાબર. है કેવું કે સમજો કે મારી જોડે HCl है, બરાબર. તો જે એના વચ્ચેનું જે ડિસ્ટન્સ છે એને ડી કહેવાય, એના વચ્ચેનું જે અંતર છે,
બરાબર, એ ડિસ્ટન્સને આપણે d કહીએ છીએ, ક્લિયર, અને આના ઉપરનો જે ચાર્જ રહેશે બરાબર એને આપણે q કહીશું, ક્લિયર, અને આનો જે યુનિટ હશે એ રહેશે d બાય, બરાબર, આનો જે યુનિટ હશે શું રહેશે d બાય, ક્લિયર, યા ફિર એને આ જે ચાર્જ है એનો જે યુનિટ है કુલમ્બ है અને ડિસ્ટન્સનો યુનિટ है મીટર, તો એને d બાય भी કહી શકો યા ફિર તમે કુલમ્બ ઇન્ટુ મીટર भी કહી શકો। ધ્યાનથી જોજો, આ સેન્ટીમીટર નહીં है, આ કુલમ્બ ઇન્ટુ મીટર है, બરાબર, આ c है ને મોટો है, બરાબર, તો આને કુલમ્બ ઇન્ટુ મીટર કહેવાય, યા ફિર તમે એને સીજીએસ માં લેવું હોય તો ESU ઇન્ટુ સેન્ટીમીટર, બરાબર, એવું બી કહી શકો, કેમ કે જે કુલમ્બ है એનું સીજીએસ માં ESU થશે, ક્લિયર, ઓકે। एक रिलेशन ध्यान रखो, 1 डी बाय इज इक्वल टू 3.33 इंटू 10⁻30 बराबर कूलम इंटू मीटर। तो आ नोट डाउन कर देजो, काम लागશે કે 1 डी बाय इज इक्वल टू 3.33 इंटू 10⁻30, ठीक है, कूलम इंटू मीटर आउट થશે। तो ध्यान रखो दोस्तों, આપણો જે ટોપિક है बॉन्ड पोलैरिटी, બંધની ધ્રુવીયતા। तो पहला तो पोलर बॉन्ड શું હોય, बराबर, तो ध्यान रखो कि जे भी मतलब परमाणु है, जे भी अपना एटम्स है एना अंदर अगर विद्युत ऋणतानो तफावत है तो ए लोगो जे पोताना शेरिंग इलेक्ट्रॉन है, बराबर, जे बंधना अंदर शेर करेला इलेक्ट्रॉन है ए एना तरफ एट्रेक्ट थशे कि जेनी इलेक्ट्रोनेगेटिविटी, जेनी विद्युत ऋणता वधारे हशे तो एना ऊपर पार्शियली नेगेटिव चार्ज आवशे અને બીજા ઉપર પાર્शियली पॉजिटिव चार्ज आवशे, बराबर। એના કારણે જે આપણો અણુ હશે એના અંદર આપણને ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ જોવા મળશે, તો એવા અણુને આપણે ધ્રુવીય અણુ કહીએ છીએ, અને આ જે ઘટના જોવા મળી, બરાબર, એને બંધની ધ્રુવીયતા કહીએ છીએ। અને જે પોલારિટી है, बराबर, એ ધનથી ઋણ તરફ હોય, मतलब જે પોલારિટી है એ पॉजिटिव થી નેગેટિવ પોલ તરફ હશે, मतलब તમે देखो આ पॉजिटिव है અને નેગેટિવ પોલ है, તો જે બોન્ડ પોલારિટી એને આ બાજુ બતાવવાની તમારે, અને આ જે સાઇન है એ બોન્ડ પોલારિટીનું સાઇન है, बराबर, आने बॉन्ड पोलारिटीનું ચિહ્ન કહેવામાં આવે છે, અને આ જે બોન્ડ પોલારિટીનું જે ચિહ્ન છે એ ધન વીજભારથી હંમેશા ઋણ વીજભાર તરફ તમારે દર્શાવવાનું છે, ક્લિયર। બોન્ડ પોલારિટી બે વસ્તુ ઉપર ડિપેન્ડ્સ કરશે, એક તો વિદ્યુત ઋણતાના તફાવત ઉપર, ડિફરન્સ ઓફ ઇલેક્ટ્રોનેગેટિવિટી, અને બીજું ડિપેન્ડ કરશે ટોટલ ડાયપોલ મોમેન્ટ ઉપર, बराबर। હવે ડાયપોલ મોમેન્ટ શું है તો એ બધાને ખબર હશે, તમે બધા 12th પાસ કરી દીધું એમના માટે મેં વિડિયો છે, જે લોકો હાલ 11 માં ભણે છે એમના માટે નથી આ વિડિયો, જેમણે ઓલરેડી 12th પૂરું કરી દીધું છે એમના માટે વિડિયો છે, બરાબર। તો જે ડાયપોલ મોમેન્ટ છે એ μ √q * d રહેશે, બરાબર। તો તમે આ રીતે ડાયપોલ મોમેન્ટ મેઝર કરી શકો। अगर डायपोल मोमेंट ग्रेटर देन 0 डी बाय है, डायपोल मोमेंट अगर ग्रेटर देन 0 डी बाय आवे एनो मतलब कि તમારો જે અણુ છે, તમારો જે મોલેક્યુલ છે એ પોલર છે, બરાબર। તો એનો મતલબ કે તમારો અણુ અથવા મોલેક્યુલ કેવો છે, પોલર છે। તો ધ્યાન રાખજો, બરાબર, પોલારિટી શું है, ઓકે। ચલો હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ આગળ, બરાબર। જોઈએ છે કેવા કેવા પોલર મોલેક્યુલ્સ આપણી જોડે છે, બરાબર, અને બોન્ડ જે ડાયપોલ મોમેન્ટ है એ શું है, બરાબર, અને કેવા કેવા પોલર મોલેક્યુલ આપણી જોડે है, क्लियर। तो पहला जे मतलब एनसीईआरटी ની જે વાત છે એ કર દઉં છું થોડી ઘણી, કે એનસીईआरटी માં થિયરી તમને કેવી રીતે સમજાયેલી है, બરાબર। એના પછી આપણે થોડું નીટના હિસાબથી થિયરીને વધારે ડેપ્થથી સમજીશું, ક્લિયર। થોડો વિડિયો લાંબો થશે પણ ભણવું હશે તો લાંબો થશે, બરાબર। બાકી સારું ભણવું હોય અને કોઈ ટૂંકા વિડિયો હોય, બરાબર, તો એ બી જોઈ શકો છો। બાકી હાલ તો શું એક્સપ્લેનેશનના હિસાબથી થોડું લાંબુ થવાની સંભાવના છે, ઓકે। એવું હોય તો સ્પીડ કરી દેવાની, बराबर, हाल मत करजो, वीडियो पती जाए પછી કરજો, ओके। હવે એને એ ધ્યાન આપજો, મને એમ કીધું है કે મારા જોડે, બરાબર, H2O છે, ક્લિયર। તો હવે એ પોલર है કે નોન પોલર, બરાબર, પોલર और नॉन पोलर, बराबर। तो पहला એને હું જે H2O છે એનો શેપ જોઈ લઉં, બરાબર। તો H2O નો જે શેપ હશે બેન્ડ શેપ હશે, એ આપણે એની ટાઈપ ઉપરથી નીકાળી શકીએ કે H2O નો બેન્ડ શેપ હશે, વળેલો આકાર હશે, બરાબર। H2O આવો હશે, H एना जोड़े બે લોન પેર હશે, બરાબર, કેમ કે Ab2E2 ટાઈપ है, बराबर। H2 ની કઈ ટાઈપ है, Ab2E2। તો હવે જો હવે આ જે ઓક્સિજન है, बराबर, ઓક્સિજન ની ઇલેક્ટ્રોનેગેટિવિટી વધારે, વિદ્યુત ઋણતા વધારે, તો થશે કેવું, જે બોન્ડના જે ઇલેક્ટ્રોન હશે ઓક્સિજન તરફ એટ્રેક્ટ થશે, અહીંયાથી બી બોન્ડના ઇલેક્ટ્રોન ઓક્સિજન તરફ એટ્રેક્ટ થશે, તો ઓક્સિજન ઉપર આવશે પાર્શિયલી નેગેટિવ ચાર્જ આવશે, બરાબર। અને જે આપણો હાઇડ્રોજન है, बराबर, એના ઉપર શું આવશે, પાર્શિયલી પોઝિટિવ ચાર્જ આવશે। ध्यान रखो, जो पार्शियली पॉजिटिव चार्ज आपसे कोना ऊपर, हाइड्रोजन ऊपर,
ક્લિયર? ઓકે, તો જો હવે આ જે બોન્ડ એના કારણે જે પોલારિટી આ ડાયરેક્શનમાં છે, બરાબર? અહીંયા બોન્ડના કારણે પોલારિટી આ ડાયરેક્શનમાં અને લોન પેરના કારણે જે પોલારિટી બનશે ઉપરની ડાયરેક્શનમાં. ક્લિયર? તો થશે કેવું કે અહીંયા તમને પોઝિટિવ અને નેગેટિવ પોલ મળે છે, બરાબર? અને જે ડાયરેક્શન છે એ બી સેમ ડાયરેક્શન છે. તો અહીંયા જે ડાયપોલ મોમેન્ટ હશે ગ્રેટર ધેન 0 રહેશે. એનો મતલબ કે આપણો જે H2O છે એ પોલર મોલિક્યુલ રહેશે. મતલબ કે H2O કેવો રહેશે? ધ્રુવીય રહેશે. કેમ કે આના અંદર જે ડાયપોલ મોમેન્ટ છે બધી એક ડાયરેક્શનમાં એક જ દિશામાં જઈ રહી છે, એક દિશામાં એકત્રિત થઈ રહી છે, જેના કારણે ઓક્સિજનનો ઋણ વીજભાર વધી રહ્યો છે અને હાઇડ્રોજન ઉપરનો ધન વીજભાર બી વધી રહ્યો છે, બરાબર? તો એટલા માટે જે આપણું પાણી છે એ પોલર થશે. અને તમને ટ્રુ TFTT માટે એક ક્વેશ્ચન પૂછે તો ધ્યાન રાખજો. અગર ટ્રુ ફોલ્સ માટે પૂછે તો કે H2O માં જે લોન પેર છે, બરાબર, એ બોન્ડ પોલારિટી મતલબ કે બંધની ધ્રુવીયતાને વધારવા માટે ફાળો આપે છે, બરાબર? કેમ કે એની જે બોન્ડ જે લોન પેર છે એના કારણે જે ધ્રુવીયતા મળે છે એની ડાયરેક્શન અને જે બોન્ડની જે ધ્રુવીયતા છે એ બંનેની ડાયરેક્શન સેમ છે. એટલા માટે ધ્યાન રાખજો. ઓકે, ઘણી વખત કેવું હોય કે ઇલેક્ટ્રોનેગેટિવિટીમાં ડિફરન્ટ હોય, બરાબર? પણ તો બી આપણો જે અણુ હોય ને એ નોન પોલર થઈ જાય, બરાબર? હવે અહીંયા સમજો ધારો કે મારી જોડે એક મોલિક્યુલ BF2, બરાબર? આનો અણુ છે BF2 નો અણુ હોય. હવે ધ્યાન રાખો આ એને રેખીય શેપ છે આનો, બરાબર? આનો શેપ કેવો હોય? લિનિયર છે. તો થશે કેવું? BF અને BF. હવે અહીંયા ધ્યાન રાખજો BF2 મોલિક્યુલમાં શું હોય, બરાબર? તો જે બંધના ભાગીદારીના જે ઇલેક્ટ્રોન હશે, શેરિંગ ઇલેક્ટ્રોન, એ અહીંયા હશે, બંધમાં હશે. ફ્લોરિનની જે વિદ્યુત ઋણતા એ 4 છે, બરાબર? અને જે બેરિલિયમની જે વિદ્યુત ઋણતા છે, બરાબર, એ છે 1.5 ઇલેક્ટ્રોનેગેટિવિટી. તો આની વિદ્યુત ઋણતા વધારે તો ફ્લોરિન શું કરશે? ઇલેક્ટ્રોન ખેંચશે. ક્લિયર? તો એના ઉપર પાછળથી નેગેટિવ ચાર્જ આવશે. અહીંયા બી ફ્લોરિન છે, ઇલેક્ટ્રોન ખેંચશે તો એના ઉપર પાછળથી કેવો આવશે? નેગેટિવ ચાર્જ આવશે. હવે એક વસ્તુ સમજો કે જે BF જે બંધ છે, બરાબર? જે BF બંધ છે, બરાબર, જે BF બોન્ડ છે એ કેવો છે? પોલર છે. ધ્યાન રાખજો BF નો જે બોન્ડ છે કેવો છે? પોલર છે. કેમ પોલર છે? કેમ કે બેરિલિયમ અને ફ્લોરિન વચ્ચે જે બોન્ડ છે એના અંદર જે ઇલેક્ટ્રોનેગેટિવિટીનો ડિફરન્ટ વિદ્યુત ઋણતાનો તફાવત છે, બરાબર, એ છે 2.5 જેટલો. મતલબ 4 - 1.5 એટલે વિદ્યુત ઋણતાનો તફાવત કેટલો? 2.5. તો આ જે બંધ છે ને એ પોલર છે, બંધ ધ્રુવીય છે, બરાબર? ધ્યાન રાખજો. પણ જે BF2 નો મોલિક્યુલ છે, બરાબર, જે BF2 નો મોલિક્યુલ છે, BF2 નો જે અણુ છે, બરાબર, એ નોન પોલર છે. હવે આ સમજવા જેવું છે કે BF bond is polar but BF2 molecule is non polar. મતલબ કે BF2 નો જે અણુ છે એ અધ્રુવીય છે. તો એવું કેમ થયું હોય? કેમ કે આ જે BF બોન્ડ છે એના કારણે પોલારિટી આ સાઈડ છે. મેં તમને કીધું પોલારિટી આપણે કઈ બાજુ બતાવવાની છે? પોઝિટિવ થી નેગેટિવ તરફ બતાવવાની. અને આ જે BF જે બોન્ડ છે એના કારણે પોલારિટી આ સાઈડ છે. તો થશે કેવું કે જે બંને મતલબ જે બી બંને જે બોન્ડ છે BF ના, બરાબર, એના કારણે જે પોલારિટી ઉત્પન્ન થાય એ સરખી ઉત્પન્ન થઈ રહી છે. એના કારણે જે ધ્રુવીયતા ઉત્પન્ન થઈ રહી છે અને બંને ધ્રુવીયતા સરખી અને એકબીજાની અપોઝિટ ડાયરેક્શનમાં છે, બરાબર, એકબીજાની વિરુદ્ધ ડાયરેક્શનમાં અને સરખી વેલ્યુ છે. તો એના કારણે જે ડાયપોલ મોમેન્ટ જનરેટ થશે, ધારો કે, તો એ ડાયપોલ મોમેન્ટ અપોઝિટ ડાયરેક્શનમાં હોવાથી એની જે ટોટલ ડાયપોલ મોમેન્ટ છે, બરાબર, ટોટલ ડાયપોલ મોમેન્ટ મ્યુ ટોટલ એ 0 ડિવાઇડ થઈ જશે. ક્લિયર? અને અગર ટોટલ ડાયપોલ મોમેન્ટ 0 ડિવાઇડ થાય તો એવા જે અણુ હશે, બરાબર, એવા અણુઓને આપણે અધ્રુવીય કહીશું. દેખો ફરીથી બોલું કે BF નો જે બોન્ડ છે, બરાબર, એ પોલર છે. પણ BF2 જે આખો મોલિક્યુલ છે એની ટોટલ જે બોન્ડ પોલારિટી, એની ટોટલ જે ધ્રુવીયતા છે એ 0 મળે છે. એટલે BF2 અણુ અધ્રુવીય છે, પણ BF નો જે બંધ છે એ કેવો છે? ધ્રુવીય છે. તો ધ્યાન રાખજો, મેં તમને ફરીથી બોલી રહ્યો કે ધ્રુવીયતા એક તો વિદ્યુત ઋણતાના તફાવત પર આધાર રાખે અને બીજું ધ્રુવીયતા મતલબ જે પોલારિટી છે એ ટોટલ ડાયપોલ મોમેન્ટ પર આધાર રાખે છે. તો અહીંયા જે BF2 છે, બરાબર, એમાં ટોટલ ડાયપોલ મોમેન્ટ 0 થઈ રહી છે. કેમ કે એના અંદર થઈ શું રહ્યું છે, બરાબર, તો જે બેરિલિયમ છે આપણું, બરાબર, અને જે ફ્લોરિન છે એના કારણે એકબીજાની અપોઝિટ ડાયરેક્શનમાં જે ડાયપોલ મોમેન્ટ પ્રોડ્યુસ થઈ રહી એના કારણે ટોટલ ડાયપોલ મોમેન્ટ 0 થઈ જશે. ક્લિયર? તો આ સમજવાની વસ્તુ હતી અહીંયા આગળ. ઓકે, બીજું કે સિમેટ્રી બી અહીંયા આગળ કામ કરે છે, બરાબર. તો એ વસ્તુને મતલબ જે અણુ છે એની સમમિતિ, એનો આકાર બી અહીંયા કામ કરે છે. સમજીએ. હવે એક મોલિક્યુલર બી નોન પોલર આપણે ચેક કરવું હોય કે BF3 એ ધ્રુવીય છે કે અધ્રુવીય. ચલો, તો એનું મતલબ જે ટાઈપ છે AB3 છે, બરાબર. આની જે ટાઈપ શું છે? AB3. આનો શેપ આવો હશે BF F F સમતલીય સમત્રિકોણ,
બરાબર, ટ્રાયંગલ સ્ક્વેર પ્લેનર, બરાબર, સોરી પ્લેનર ટ્રાયંગલ, બરાબર, એનો શેપ है BF3 નો. હવે એને સમજો કે બોરોન અને જે ફ્લોરિન છે, બરાબર, એના વચ્ચે ઇલેક્ટ્રોનેગેટિવિટી ડિફરન્ટ હશે. તો ફ્લોરિન ઉપર પાર્શિયલી નેગેટિવ, બરાબર, અહીંયા બી ફ્લોરિન ઉપર પાર્શિયલી નેગેટિવ, બરાબર, मतलब ફ્લોરિન સાઈડ જશે ઇલેક્ટ્રોન, અહીંયા બી ફ્લોરિન ઉપર શું આવશે, પાર્શિયલી નેગેટિવ હશે, मतलब ઇલેક્ટ્રોન કોની સાઈડ જશે, ફ્લોરિન સાઈડ જશે. હવે એને એ સમજો થઈ રહ્યું કેવું હોય, બરાબર, ઓકે. તો આના ઉપર આવશે પાર્શિયલી પોઝિટિવ ચાર્જ, આના ઉપર શું આવશે, પાર્શિયલી પોઝિટિવ ચાર્જ. હવે અહીંયા માન લો કે જે ફ્લોરિન છે, બરાબર, એની જે ડાયપોલ મોમેન્ટની ડાયરેક્શન છે આપણે આ માન લઈએ, ક્લિયર. હવે આ જે ફ્લોરિન એની ડાયપોલ મોમેન્ટની આ ડાયરેક્શન છે, આ ફ્લોરિનની ડાયપોલ મોમેન્ટની આ ડાયરેક્શન છે. હવે એને ફિઝિક્સમાં જે વેક્ટર્સ તમે ભણ્યા હશો, બરાબર, ફિઝિક્સમાં અંદર તમે સદિશ ભણ્યા હશો, વેક્ટર્સ, તો એમાં એવું કીધું છે કે આ જે બે છે, બરાબર, એનું જે પરિણામી વેક્ટર છે, એનું જે ફાઇનલ વેક્ટર છે, બરાબર, એ આ થશે. સમજી પડે. ફિઝિક્સમાં એવું કીધું છે કે અગર આની પોલારિટી આમ है, આની પોલારિટી આમ है, તો આ બેનું જે ટોટલ છે, બરાબર, એનું જે ફાઇનલ વેક્ટર આવશે, પરિણામી સદિશ આવશે, આમ થશે. તો થશે કેવું કે અહીંયા બી ફ્લોરિનના કારણે ધ્રુવીયતા બની રહી છે અને અહીંયા આ બેનું જે પરિણામી છે આ ડાયરેક્શનમાં આવી રહ્યું છે. તો અહીંયા આ જે આપણે ધ્રુવીયતા બતાવી થશે નહીં. થશે કેવું, આપણા જોડે બે જ પોલારિટી બનશે, એક આ પોલારિટી બનશે અને એક આ પોલારિટી બનશે, અને જે બંને પોલારિટી એકબીજાની અપોઝિટ ડાયરેક્શનમાં હશે તો થશે કેવું કે આની જે ટોટલ ડાયપોલ મોમેન્ટ છે એ 0 થઈ જશે, બરાબર. તો આના માટે બી મ્યુ આપણને કેવો મળશે, 0 મળશે, અને આપણો જે BF3 છે એ બી કેવો થઈ જશે, નોન પોલર થઈ જશે, બરાબર. मतलब कि આપણો BF3 બી કેવો થઈ જશે, અધ્રુવીય થશે. ધ્યાન રાખજો, BF bond is polar, BF bond is polar, but BF3 molecule is non polar, BF3 molecule is non polar. આનો મતલબ એવો છે કે B અને F વચ્ચેનો અગર બંધ તમે જોવા જાઓ, સમજો, અગર સિમ્પલ ખાલી આ બોન્ડની વાત કરીએ તો આ બોન્ડ તો પોલર જ છે, બરાબર, પણ આખો અણુ છે એ એની સિમેટ્રીના કારણે અને જે ફિઝિક્સના જે વેક્ટરના નિયમ છે, બરાબર, એ બધા લો લગાડવાથી આખો જે BF3 મોલેક્યુલ છે કેવો બની રહ્યો છે, નોન પોલર બની રહ્યો છે. ક્લિયર, ઓકે. એના સિવાય NCERT માં એક બહુ ફેમસ જે ક્વેશ્ચન ચર્ચામાં છે, બરાબર, એ તમને કહી દઉં ફટાફટ, NH3 and NF3, બરાબર. તો આના અંદરથી કોની પોલારિટી વધારે છે, બરાબર, NH3 અને NF3 આમાંથી કોની પોલારિટી વધારે છે, બરાબર. તો ધ્યાન રાખજો, હવે જે બોન્ડ પોલારિટી એ બે વસ્તુ ઉપર ડિપેન્ડ્સ કરશે, બરાબર. બોન્ડ પોલારિટી એ બે વસ્તુ ઉપર ડિપેન્ડ્સ કરશે. કોના ઉપર ડિપેન્ડ કરશે, ધ્યાન રાખજો. હવે બોન્ડ પોલારિટી, બરાબર, બોન્ડ પોલારિટી બે વસ્તુ ઉપર ડિપેન્ડ કરશે. બોન્ડ પોલારિટી પ્રોપોર્શનલ ટુ ઇલેક્ટ્રોનેગેટિવિટી ડિફરન્ટ, અને બોન્ડ પોલારિટી પ્રોપોર્શનલ ટુ ઇલેક્ટ્રોનેગેટિવિટી ડિફરન્ટ, બરાબર, મતલબ જે વિદ્યુત ઋણતાનો તફાવત છે એના ઉપર ઇફેક્ટ કરશે. અને બીજું એવું હોય કે બોન્ડ પોલારિટી, બરાબર, એ વધી જશે, બરાબર, બોન્ડ પોલારિટી વધી જશે, બરાબર, અગર બધાની મતલબ જે ડાયપોલ મોમેન્ટ એ સેમ ડાયરેક્શનમાં થશે. તો bond polarity increase if dipole momentum is in same direction, બરાબર. તો ધ્યાન રાખજો કે જે બોન્ડ પોલારિટી એક તો વિદ્યુત ઋણતાના તફાવતના સમપ્રમાણમાં છે, મતલબ કે વિદ્યુત ઋણતાનો તફાવત વધશે તો બંધની ધ્રુવીયતા વધશે. અને બીજું એવું કીધું છે કે બોન્ડ પોલારિટી વધે અગર ડાયપોલ મોમેન્ટ સેમ ડાયરેક્શનમાં હોય તો. દેખો, હવે પહેલા રૂલ 1 સમજો. મારો એને HF है, HCl है, HBr है અને HI है. હવે મને પૂછે કે આ બધા હે તો પોલર જ, મતલબ આ બધા ધ્રુવીય છે, બરાબર. ધીઝ ઓલ મોલેક્યુલ્સ આર પોલર. આ બધા જે અણુ છે એ ધ્રુવીય છે, પણ એમાંથી વધારે પોલર કોણ છે, વધારે ધ્રુવીય કોણ છે, બરાબર. તો એમાં સૌથી વધારે હશે ધ્રુવીય HF. HF એ મોસ્ટ પોલર હશે, અને વધારે પોલર હશે. કેમ? કેમ કે અહીંયા ફ્લોરિનની જે ઇલેક્ટ્રોનેગેટિવિટી 4 है અને હાઇડ્રોજનની કે 2.1, તો આનો જે ઇલેક્ટ્રોનેગેટિવિટી ડિફરન્ટ હશે એ થશે 1.9. કેટલો થશે? 1.9. અહીંયા આની 3 है, આની 0.1 है, તો આનો ઇલેક્ટ્રોનેગેટિવિટી ડિફરન્ટ થશે 0.9. ક્લિયર? જે HBr है, બરાબર, તો એના અંદર ઇલેક્ટ્રોનેગેટિવિટી ડિફરન્ટ ઘટતો જશે. તો ધ્યાન રાખો, આ છે. અધારે હું તમને ક્વેશ્ચન પૂછું કે NH અને NF, બરાબર, આ જે બે બોન્ડ છે, બરાબર, NH અને NF બોન્ડ છે, આમાંથી કોણ વધારે પોલર છે? ચલો, આની વિદ્યુત ઋણતા છે 2.1 ઇલેક્ટ્રોનેગેટિવિટી, અને આની વિદ્યુત ઋણતા છે 3. આની વિદ્યુત ઋણતા છે 3 અને આની વિદ્યુત ઋણતા છે 4. ચલો, આ બંનેમાં ડિફરન્ટ કેટલો છે? 0.9 નો. અને આ બંનેમાં ડિફરન્ટ કેટલો છે? 1.
હવે હું તમને એમ પૂછું કે NH અને NF બરાબર આ બંનેમાંથી કયો બોન્ડ વધારે પોલર છે, તો આન્સર આવશે NF બોન્ડ ઇઝ મોર પોલર. મતલબ જે NF નો જે બંધ છે એ વધારે ધ્રુવીય છે કોના કરતા, NH બંધ કરતા. ક્લિયર? ધારો કે મેં તમને બીજા અલગ અલગ ક્વેશ્ચન પૂછી આપું કે ભાઈ BeCl2 MgCl2 આ હોમવર્ક છે તમારું બરાબર, BeCl2 MgCl2 CaCl2 અને SrCl2 બરાબર. તો આમાં BeCl બોન્ડ હશે, આમાં MgCl બોન્ડ હશે, આમાં CaCl બોન્ડ હશે અને આમાં હશે SrCl બોન્ડ બરાબર. તો આમાંથી મોસ્ટ પોલર બોન્ડ કયો હોય બરાબર, મતલબ કે જે વધારે ધ્રુવીય છે બરાબર એ કયો હોય એ તમારે ઓળખીને કહેવાનો હોય. ક્લિયર? આમાંથી મતલબ વધારે ધ્રુવીય કયો છે બરાબર એ તમારે ઓળખીને કહેવાનો છે. આ હોમવર્ક છે તમારું. તો ધ્યાન રાખજો, બોન્ડ પોલારિટી ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ ઇલેક્ટ્રોનેગેટિવિટી ડિફરન્ટ બરાબર. ઓકે, હવે અહીંયા ધ્યાન રાખજો કે NH3 અને NF3 બરાબર. તો NH3 માં એને આવો શેપ હશે, NH3 નો NHHH અને NF3 નો શેપ બી આવો હશે FFF બરાબર. તો અગર NH બોન્ડ તમે દેખો અને NF બોન્ડ દેખો બરાબર, તો NH બોન્ડ કરતા NF બોન્ડ વધારે પોલર છે. ક્લિયર? હવે એને અહીંયા એક વસ્તુ હું તમને જે સમજાવું એ સમજી લેજો. આ રૂલ્સ હું લખેલા રાખું છું બરાબર. ઓકે, હવે જે વાત કહું ને એ સમજજો કે અગર બોન્ડની વાત કરીએ ને બોન્ડની વાત કરીએ અગર, ક્લિયર? ઓકે, તો બોન્ડની અગર વાત કરીએ તો NH બોન્ડ કરતા જે NF બોન્ડ है એ વધારે પોલર है. ક્લિયર? અગર બોન્ડની વાત કરીએ તો. અને અગર મોલિક્યુલની વાત કરીએ બરાબર, અણુની વાત કરીએ તો NH3 is more polar than NF બરાબર. ધ્યાન રાખજો, અગર બોન્ડની વાત કરીએ તો આ બોન્ડ પોલર है અને અગર અણુની વાત કરીએ તો NH3 પોલર है. તો આવું કેમ है સમજો. तो देखो આના ઉપર भी અહીંયા લોન પેર હશે, આના ઉપર भी શું હશે, અહીંયા લોન પેર હશે. આ NH3 એના શું है NF3. તો NH3 માં કેવું હોય કે જે પોલારિટી હશે આ ડાયરેક્શનમાં હશે, ઇલેક્ટ્રોનેગેટિવિટી ઉપરથી વિદ્યુત ઋણતા ઉપરથી આ ડાયરેક્શનમાં હશે. અહીંયા પોલારિટી અહીંયા આ ડાયરેક્શનમાં હશે. હાઇડ્રોજન ઉપર પાર્શિયલી પોઝિટિવ, અહીંયા भी હાઇડ્રોજન ઉપર પાર્શિયલી પોઝિટિવ, અહીંયા भी પોઝિટિવ. અને જે નાઇટ્રોજન હશે એના પર નેગેટિવ હશે. તો देखो આની જે ડાયપોલ મોમેન્ટ આમ થશે, આના કારણે જે ડાયપોલ મોમેન્ટ આમ થશે, આના કારણે ડાયપોલ મોમેન્ટ આમ થશે અને જે લોન પેર है એની भी ડાયપોલ મોમેન્ટ ઉપર થશે. તો અહીંયા થઈ રહ્યું કેવું કે જેટલી भी ડાયપોલ મોમેન્ટ છે બરાબર બધી સેમ ડાયરેક્શનમાં, જેટલી भी ડાયપોલ મોમેન્ટ બની રહી છે એ બધી સેમ ડાયરેક્શનમાં. તમે જોઈ લો આના અંદર જેટલી भी ડાયપોલ મોમેન્ટના જે સાઇન બની રહ્યા એ બધા સેમ ડાયરેક્શનમાં, મતલબ ઉપરની ડાયરેક્શનમાં જઈ રહ્યા છે. ક્લિયર? ઓકે, તમે NF3 માં દેખજો તો થશે કેવું કે આ જે શેરિંગ ઇલેક્ટ્રોન એ ફ્લોરિન તરફ આવશે, કેમ કે ફ્લોરિનની વધારે વિદ્યુત ઋણતા. તો આ પાર્શિયલી નેગેટિવ, આ પાર્શિયલી નેગેટિવ. અને મેં તમને સમજાવ્યું કે ડાયપોલ મોમેન્ટની ડાયરેક્શન કઈ હોય બરાબર. તો ડાયપોલ મોમેન્ટની જે ડાયરેક્શન હશે પોઝિટિવ નેગેટિવ થશે, મતલબ તમારો ડાયપોલ મોમેન્ટ આમ જશે. ક્લિયર? અહીંયાથી ડાયપોલ મોમેન્ટ આમ જશે, આની ડાયપોલ મોમેન્ટ આમ જશે અને જે લોન પેર છે એની ડાયપોલ મોમેન્ટ ઉપરની ડાયરેક્શનમાં. તો અહીંયા થઈ રહ્યું કેવું કે ડાયપોલ મોમેન્ટ અલગ અલગ ડાયરેક્શનમાં આવી ગઈ છે, એના કારણે જે ટોટલ ડાયપોલ મોમેન્ટ છે એ થોડી ઓછી થવાની સંભાવના છે. મતલબ કે આના અંદર જે μ है એ નિયરલી 0 થવાની સંભાવના છે અને આના અંદર જે ડાયપોલ મોમેન્ટ है એ ગ્રેટર ધેન 0 થવાની પોસિબિલિટી છે. કેમ કે અહીંયા ટોટલ ડાયપોલ મોમેન્ટ વધી રહી છે, કેમ કે બધી ડાયપોલ મોમેન્ટ સેમ ડાયરેક્શનને ફોલો કરી રહી છે, એક દિશાને શું કહેવાય ઓલું ફોલો કરી રહી છે. હવે સમજી લેવાનું. ચલો, અને આના અહીંયા આગળ શું થઈ રહ્યું કે જે ટોટલ ડાયપોલ મોમેન્ટ છે એ ઓછી થઈ રહી છે, કેમ કે આની જે ડાયરેક્શન છે બધાની અલગ અલગ છે અને સામે પેલાની ડાયરેક્શન આ બંનેની ઓપોઝિટ ડાયરેક્શન છે. તો આ બંને ડાયપોલ મોમેન્ટ બરાબર પછી આનું ફાઇનલ ડાયપોલ મોમેન્ટ બી અહીંયા થવાનું છે. તો એ હિસાબથી અહીંયા ડાયપોલ મોમેન્ટ કેન્સલ થવાના બહુ ચાન્સ વધી જાય. એટલા માટે થશે કેવું કે અગર અણુની વાત કરીએ તો NH3 અણુ NF3 અણુ કરતાં વધારે ધ્રુવીય થશે, પણ અગર બોન્ડની વાત કરીએ તો NF બોન્ડ NH બોન્ડ કરતાં વધારે પોલર થશે બરાબર. તો અહીંયા આગળ એ સમજાવવાની કોશિશ કરીએ કે અગર ડાયપોલ મોમેન્ટ અગર સેમ ડાયરેક્શનમાં है તો પોલારિટી ઇન્ક્રીઝ થશે, મતલબ બંધની ધ્રુવીયતામાં શું થશે, વધારો થશે. એનો મતલબ કે સિમેટ્રી બરાબર, ઇલેક્ટ્રોનેગેટિવિટી ડિફરન્ટ, આ બધા બોન્ડ પોલારિટી પર ઇફેક્ટ કરે છે બરાબર. એવું આપણે અહીંયા સમજાવવાની કોશિશ કરીએ. ક્લિયર? તો આવું બધું હે બરાબર, બુકમાં લખ્યું છે બોન્ડ પોલારિટીના ઉપર. ક્લિયર? હવે ધ્યાન રાખજો, હવે પોલારિટીના હિસાબથી મતલબ જે બોન્ડ એના કેરેક્ટર નક્કી થતા હોય, જે બંધની ધ્રુવીયતા છે બરાબર એના હિસાબથી બંધનું મતલબ કેરેક્ટર, બંધનો સ્વભાવ નક્કી થાય બરાબર, ઇલેક્ટ્રોનેગેટિવિટી ડિફરન્ટ ઉપરથી બરાબર. એવું કહેવાય કે જે ઇલેક્ટ્રોનેગેટિવિટીનો જે ડિફરન્ટ છે બરાબર એની અલગ અલગ વેલ્યુના હિસાબથી બોન્ડના સ્વભાવ છે બરાબર. તો ધ્યાન રાખજો, ઇલેક્ટ્રોનેગેટિવિટીનો ડિફરન્ટ અગર લેસ ધેન 0.25 છે બરાબર, સોરી લેસ ધેન 0.15 है तो એવા જે બોન્ડ હશે એને આપણે નોન પોલર કહીશું બરાબર, મતલબ કે આને અધ્રુવીય બંધો કહીશું
બરાબર ધ્યાન રાખજો અગર ઇલેક્ટ્રોનેગેટિવિટી નો જે ડિફરન્ટ है એ લેસ ધેન ઓર ઇઝ ઇક્વલ ટુ 0.15 है તો એવા જે મોલિક્યુલ્સ છે બરાબર એવા બોન્ડ એને આપણે નોન પોલર બોન્ડ કહીએ છીએ અધ્રુવીય બંધો કહીએ છીએ અને ગુજરાતીમાં કહેવું હોય તો એને કહેવાય અધ્રુવીય સહસંયોજક બંધો બરાબર આ ડેટા બહુ કામનો है ક્લિયર अगर इलेक्ट्रोनेगेटिविटी डिफरेंट है તમારો 0.15 થી વધારે બરાબર અને લેસ ધેન 1.8 યા फिर 1.9 જેટલો है બરાબર અમુક બુકમાં 1.8 લખ્યું હશે અમુક બુકમાં 1.9 લખ્યું હશે એ જોઈ લેવાનું વિદ્યુત ઋણતાનો તફાવત 0.15 થી લેસ ધેન 1.9 યા फिर લેસ ધેન 1.8 है બરાબર તો એવા બોન્ડને કહેવાય પોલર બોન્ડ્સ બરાબર પોલર કોવેલેન્ટ બોન્ડ બરાબર એને કહેવાશે પોલર કોવેલેન્ટ બોન્ડ ગુજરાતીમાં કહેવાશે એને ધ્રુવીય સહસંયોજક બંધો બરાબર ધ્રુવીય સહસંયોજક બંધ ક્લિયર અને તમારો જો ઇલેક્ટ્રોનેગેટિવિટી ડિફરન્ટ है ग्रेटर देन और इज इक्वल टू 1.9 है બરાબર તો એવા જે બોન્ડ હશે એને કહેવાશે આયોનિક બોન્ડ બરાબર મતલબ કે એવા જે બોન્ડ હશે એ તમારા આયોનિક નેચરમાં આવી જશે એવા જે બંધ હશે એ તમારા બની જશે આયનીય બંધો બની જશે ક્લિયર તો ધ્યાન રાખજો એવા જે બોન્ડ હશે આયોનિક બોન્ડ બનશે અને અહીંયા બી જે બોન્ડ પોલારિટી है બરાબર એના હિસાબથી આ ડિઝાઇન થયું है હવે માન લો ધારો કે કેવી રીતે મને એમ પૂછ્યું है બરાબર કે મારા જોડે NaCl है બરાબર ચલો NaF है तो मान लो फ्लोरीन ની જે 4 ઇલેક્ટ્રોનેગેટિવિટી અને Na ની કેટલી હોય 0.9 તો બંનેમાં ડિફરન્ટ કેટલો 2.1 તો જો ઇલેક્ટ્રોનેગેટિવિટી ડિફરન્ટ 1.9 થી અગર વધારે તો એ આયનિક બોન્ડ બનશે मतलब NaF એ આયોનિક નેચરનો થઈ જશે કેવો થશે આયોનિક નેચર NaCl है બરાબર તો એના નાની 3 है આની है 0.9 તો અહીંયા જે ડિફરન્ટ है સોરી આ ડિફરન્ટ 3.1 થશે બરાબર હવે આ જે Na ની એ 0.9 है ક્લિયર तो 3 માંથી 0.9 નીકળશે તો અહીંયા થશે 2.1 देखो આ 3.1 થશે મારું મેથ્સ થોડું વીક છે ધ્યાન રાખજો બરાબર તો અહીંયા જે 2.1 થશે ક્લિયર તો અહીંયા બી 2.1 है मतलब 1.9 થી વધારે થઈ ગયું તો આ બી કેવો થશે આયોનિક તો આવી રીતે તમે ડિસાઈડ કરીએ કોણ આયોનિક है કોણ કોવેલેન્ટ है અને કોણ અધ્રુવીય હવે માન લો તમારી જોડે આવું है બરાબર HH ક્લિયર તો આની જે વિદ્યુત ઋણતા है 2.1 કે આની કેટલી 2.1 તો આ બંને વચ્ચે ડિફરન્ટ ઓફ ઇલેક્ટ્રોનેગેટિવિટી કેટલું है 0 है डिफरेंट ऑफ इलेक्ट्रोनेगेटिविटी શું है 0 मतलब कि विद्युत ऋणताનો તફાવત 0 है હવે જોઈ લો તમે લેસ ધેન 0.15 है તો એ નોન પોલર થશે એનો મતલબ કે આ જે બોન્ડ है બરાબર એના અંદર તમે આવી રીતે પોઝિટિવ અથવા આવી રીતે નેગેટિવ કશું કરી નહીં શકો કારણ કે આ જે બોન્ડ है નોન પોલર થઈ ગયો અધ્રુવીય થઈ ગયો બરાબર તો એના અંદર તમે ધન ધ્રુવ અથવા ઋણ ધ્રુવ તમારે દર્શાવવાના હોતા નથી અગર બોન્ડ નોન પોલર है तो यू कैन नॉट शोइंग हियर पॉजिटिव एंड नेगेटिव पोल क्लियर ओके तो आ ध्यान रखજો बराबर कि अगर इलेक्ट्रोनेगेटिव डिफरेंट आंथी ओछो है तो नॉन पोलर इलेक्ट्रोनेगेटिव डिफरेंट 0.15 या फिर 1.8 होती है तो ये थશે पोलर कोवेलेंट અને 1.9 થી અગર વધારે તો એવા બોન્ડ થશે આયોનિક ક્લિયર અને જેટલો બી ઇલેક્ટ્રોનેગેટિવ ડિફરન્ટ વધારે હશે બરાબર એટલા આપણા જે અણુ હશે એ ધ્રુવીય બનતા જશે मतलब कि આપણા મોલેક્યુલ્સ એટલા પોલર બનતા જશે ક્લિયર ઓકે તો આવી બધી જે વાતો है આપણી બુકમાં કરી है બરાબર NCERT માં હવે અને મારે તમને જે વાતો કરવી છે એ અલગ વાતો है મારે તમને જે શીખવવું है આપું એ અલગ લેક્ચર है બરાબર MCQ લેવલે હું વાત કરવા માંગુ છું અહીંયા થોડી બરાબર પહેલા એકવાર ફટાફટ આટલું જોઈ લો તમે ओके હવે એને મારે તમને શીખવવું હોય બરાબર ઓકે કે તમને એવું પૂછે કે બંધની ધ્રુવીયતાના બરાબર બંધની ધ્રુવીયતાના ચડતા ઉતરતા ક્રમ જણાવો બંધની ધ્રુવીયતાના ચડતા अथवा ઉતરતા ક્રમ જણાવો બરાબર એવા એક તો એમસીક્યુ આવે मतलब કે જે બોન્ડ પોલારિટી है બરાબર એનો ઇન્ક્રીઝિંગ या फिर डिक्रीजिंग ऑर्डर तो जनरली કેવું હશે કે પહેલા તો બોન્ડ પોલારિટી એ વિદ્યુત ઋણતાના તફાવત ઉપર આધાર રાખશે बराबर अथवा तो जो आखो मॉलिक्यूल है बराबर ये मॉलिक्यूल की सिमेट्री तमने खबर होवी જોઈએ बराबर ये जो मॉलिक्यूल है एनो तमने आकार खबर होवो જોઈએ અને પછી તમને સમજણ પડવી જોઈએ કે ટોટલ ડાયપોલ મોમેન્ટ ની ડાયરેક્શન શું है ક્લિયર અને આવી રીતે તમે એમસીક્યુ સોલ્વ કરી શકો ઓકે બરાબર હવે મારે તમને થોડા એને બોન્ડ પોલારિટી ના જે રૂલ અમુક સમજાવવા બરાબર એ સમજાવી દઉં કે કેવા કેવા બોન્ડ ને પોલર બોન્ડ કહેવાના है બરાબર है ને કેવા કેવા બોન્ડ્સ પોલર હોય બરાબર તો मतलब પોલર મોલેક્યુલ શું है એ મારે તમને કહેવું है ક્લિયર પોલર મોલેક્યુલ ઓકે તો એના અંદર હવે ધ્યાન રાખજો બરાબર પોલર મોલેક્યુલ્સ કોને કહેવાય ઓકે બરાબર તો
और पोलर मॉलिक्यूल में समझो एक काम करो, पोलर मॉलिक्यूल्स कौन है तो समझो धारो कि तुमने सी साल दीधुं या फिर ट्रांस साल दीधुं बराबर, तो ध्यान राखवाना कि सीस पोलर है, सीस कहेवाय पोलर અને ટ્રાન્સ કહેવાય નોન પોલર બરાબર। આ એક રૂલ છે તમને अगर सीस અને ટ્રાન્સ ફોર્મ આલે તો सीस પોલર હશે, ટ્રાન્સ કેવા હશે નોન પોલર હશે। मान लो હું તમને એક સમજાવું છું, અહીંયા C એટલે Cl है બરાબર, એટલે F है बराबर, અહીંયા F है बराबर ને એટલે Cl है। चलो आ C है कि ट्रांस है बराबर, तो आ ट्रांस है, શું है ट्रांस, क्लियर। હવે એક બીજું ડ્રો કરું અહીંયા આગળ બરાબર, ઓકે C डबल बॉन्ड C એટલે Cl है એટલે Cl है। चलो અહીંયા F है बराबर એટલે F है बराबर, आ तो C है, કયું है C, तो થશે કેવું સમજો હવે जनरली बराबर। तो आज क्लोरीन ऐसे इलेक्ट्रॉन खेंचे तो एनी बॉन्ड पोलैरिटी आम बराबर, आ फ्लोरीन इलेक्ट्रॉन खेंचे तो एनी बॉन्ड पोलैरिटी आम થશે, क्लियर। आ फ्लोरीन ની આમ થશે, आ फ्लोरीन ની આમ થશે, तो देखो आ फ्लोरीन ની बॉन्ड पोलैरिटी अपोजिट એટલે કેન્સલ, આની અને આ ક્લોરીન ની અપોઝિટ એટલે કેન્સલ, તો આનો ટોટલ મ્યુ કેટલો આવશે 0 આવશે। मतलब આપણે જે ટ્રાન્સ હશે કેવા થશે નોન પોલર થઈ જશે, मतलब કે ટ્રાન્સ કેવા થઈ જશે અધ્રુવીય થઈ જશે, કારણ કે એની જે પરિણામી દ્વિધ્રુવશાક માત્રા છે એનું મૂલ્ય 0 ડીવાય બની ગયું હોય। અને સીસ માં કેવું થશે કે આની પોલારિટી આમ થશે, આની પોલારિટી આમ થશે, આની આમ થશે પોલારિટી, આની આમ થશે, પણ થઈ રહ્યું કેવું કે ક્લોરીન કરતા જે ફ્લોરીન है बराबर એની જે વિદ્યુત ઋણતા હશે, એની જે ઇલેક્ટ્રોનેગેટિવિટી છે અલગ હશે, तो यहाँ टोटल पोलैरिटी 0 नहीं થાય। समझो डायरेक्शन तो अपोजिट है, यहाँ भी डायरेक्शन अपोजिट है। देखो अब एक वस्तु समझो, बेरिलियम जोड़े यहाँ फ्लोरीन है, यहाँ फ्लोरीन है बराबर, બંને साइड फ्लोरीन है तो एनी म्यू 0 થશે, પણ બેરિલિયમ ની એક સાइड क्लोरीन है, બીજી साइड फ्लोरीन है बराबर, तो આની અને આની જે ટોટલ ડાયપોલ મોમેન્ટ એ 0 નહીં થાય। આના અંદર म्यू હશે એ નિયરલી 0 રહેશે, मतलब 0.1 કેવો રહેશે, કેમ કે ક્લોરીન ની ઇલેક્ટ્રોનેગેટિવિટી ઓછી है, तो ક્લોરીન એટલા બધા નહીં ખેંચે કે જેટલા ફ્લોરીન ખેંચી શકશે, ક્લિયર। तो આ જે હશે એ ગ્રેટર ધેન 0 ડિવાઇડ રહેશે અને એના કારણે જે C હશે કેવા રહેશે પોલર રહેશે, સમજીને પડે। તો આ ધ્યાન રાખજો બરાબર, रूल 1 કે જે C હોય એ પોલર હોય બરાબર અને ટ્રાન્સ હોય નોન પોલર હોય, કારણ કે ટ્રાન્સના અંદર જે ટોટલ ડાયપોલ મોમેન્ટ એ 0 થઈ જશે અપોઝિટ ડાયરેક્શનના કારણે, અને સીસના અંદર ટોટલ ડાયપોલ મોમેન્ટ એ 0 નહીં થાય, ક્લિયર ઓકે। તો આ એક પહેલા તો એ વાત है बराबर, रूल 1 बराबर ओके। અને જે આપણો માસ્ટર રૂલ એ ધ્યાન રાખવાનો है बराबर, मास्टर रूल શું है बराबर, तो मास्टर रूल એવો है बराबर, ध्यान रखो मास्टर रूल શું है बराबर, કે bond polarity is proportional to electronegativity different बराबर, and bond polarity is depends on symmetry बराबर। હવે रूल नंबर 2 में ध्यान रखो थीटा proportional to मतलब bond polarity एंटी proportional to 1 upon थीटा बराबर। थीटा मतलब અહીંયા આગળ એંગલ ની વાત है, तो હવે આને સમજવાની કોશિશ કરીએ। મારા જોડે અલગ અલગ મોલેક્યુલ है बराबर, एक है ऑर्थोक्लोराइड बराबर, બીજું है मेटाक्लोराइड बराबर અને ત્રીજું है पैराक्लोराइड, क्लियर ओके पैराक्लोराइड। चलो तो અહીંયા मतलब જે एंगल બની રહ્યું એને મેં थीटा કીધું है, तो આના અંદર જે थीटा है કેટલો है 60 है बराबर, एंगल કેટલો 60 નો, આના અંદર थीटा 120 है, આ બંને વચ્ચેનો જે ખૂણો है एंगल बराबर, ને અહીંયા જે थीटा है 180 હશે બરાબર, આ બંને વચ્ચેનો एंगल। मैं कीधुं है कि जेम जेम थीटा વધશે बॉन्ड एंगल વધશે एम बॉन्ड पोलैरिटी डिक्रीज થશે बराबर। तो સૌથી વધારે જે बॉन्ड एंगल है पैराનું હોય बराबर, मतलब पैरा કેવો થશે नॉन पोलर। એવી રીતે ના સમજાય તો થોડું બુદ્ધિ વાપરજો કે આ ક્લોરીન ને બરાબર એની बॉन्ड पोलैरिटी આમ હશે, આ ક્લોરીન ની बॉन्ड पोलैरिटी આમ હશે, તો બંનેની ડાયરેક્શન લગભગ સેમ है, तो એના અંદર જે ટોટલ म्यू है એ ગ્રેટર ધેન 0 રહેશે, ક્લિયર। આમાં बॉन्ड पोलैरिटी આમ રહેશે, આની बॉन्ड पोलैरिटी આ રહેશે, तो આનો જે ટોટલ જે है बराबर એ 0 ની નજીક આવશે, પણ 0 થશે નહીં, मतलब 0.1, કારણ કે થોડી અહીંયા ડાયરેક્શન અપોઝિટ થઈ રહી है। અને જે પેરા હોય બરાબર, એ પેરા એ સિમેટ્રી है बराबर, मतलब सममिति है એના અંદર, तो પેરામાં કેવું થશે આની ડાયરેક્શન આમ થશે, આની ડાયરેક્શન આમ થશે, तो टोटली એકબીજાની અપોઝિટ ડાયરેક્શન થઈ પેરામાં। देखो પેરામાં કેવું થયું ટોટલી એકબીજાની અપોઝિટ ડાયરેક્શન થઈ, તો બંને એકબીજાની ડાયપોલ મોમેન્ટ નષ્ટ કરશે, એકબીજાની જે ડાયપોલ મોમેન્ટ એને નાબૂદ કરશે, અને આના અંદર જે म्यू હશે એ કમ્પ્લીટલી 0 થઈ જશે, અને જે પેરા હશે કેવા બની જશે નોન પોલર બનશે, પેરા કેવા બનશે નોન પોલર। ધ્યાન રાખજો આમ તો જે ઓર્ગેનિક કમ્પાઉન્ડ હોય ને એ બધા નોન પોલર જ હોય, ઓર્ગેનિક કમ્પાઉન્ડ જનરલી નોન પોલર જ હોય, અને એ લોકોને આપણે ઓર્ગેનિક કમ્પાઉન્ડ્સ માટે જે પોલારિટી બહુ ઓછી માનીએ છીએ, પણ તો બી ધ્યાન રાખજો કે ઓર્થો જે બોન્ડ પોલારિટી है એના અંદર ઓર્થો મેટા પેરા રહેશે આપણું બરાબર। બોન્ડ પોલારિટીમાં શું રહેશે ઓર્થો મેટા અને પેરા રહેશે બોન્ડ પોલારિટી માટે, ક્લિયર। એના પછી સીસ વધારે પોલર હશે કોના કરતા ટ્રાન્સ કરતા
અને બાકી તો જે બી હશે ઇલેક્ટ્રોનેગેટિવિટી ડિફરન્સ ઉપરથી ડિસાઇડ થશે. ક્લિયર? ઓકે, હવે અહીંયા આગળ ધ્યાન આપજો. તો આવી રીતે આપણને ખબર પડે કોણ પોલર અને કોની પોલારિટી ઓછી છે. બરાબર? તો એવી રીતે તમે એના ડિક્રીઝિંગ ઇન્ક્રીઝિંગ ઓર્ડર અરેન્જ કરી શકો. ઓકે, હવે બીજું એક વસ્તુ હું તમને જે કહું એ સાંભળી લેજો. બરાબર? પોલર મોલિક્યુલ માટે. ઓકે, તો ચાર્જેડ સ્પીસીઝ આર ઓલવેઝ પોલર. બરાબર? એવો એક રૂલ કહું છું, એ ધ્યાન રાખજો. ચાર્જેડ સ્પીસીઝ આર ઓલવેઝ પોલર. બરાબર? ચાર્જેડ સ્પીસીઝ આર ઓલવેઝ પોલર મતલબ કે જે વીજભાર ધરાવે છે એ હંમેશા ધ્રુવીય છે. મતલબ તમને ઓપ્શન આ દે આવા કે ભાઈ SO4 -2. બરાબર? પછી ઓપ્શન બી માં દીધું BF3, ઓપ્શન સી માં દીધું CCl4 અને ઓપ્શન ડી માં દીધું SF6. અને તમને એમ પૂછ્યું કે which species is polar મતલબ આમાંથી કોણ ધ્રુવીય છે. બરાબર? તો તમે દેખો આના ઉપર માઈનસ ચાર્જ છે, આના ઉપર કશું હે નહીં, આના ઉપર भी કઈ નહીં, આના ઉપર भी કઈ નહીં. તો જેના ઉપર ચાર્જ है पोलर है. क्लियर? चार्जेड स्पीसीज आर पोलर मतलब हम जो NH4 प्लस है या फिर SO4 2 माइनस है या फिर PO4 -3 है. क्लियर? तो હવે જેના ઉપર भी ચાર્જ આ રીતે લખેલું હોય PH4 +1 है, જેના ઉપર भी ચાર્જ તમને દેખાડેલો હશે. બરાબર? જેટલી भी ચાર્જેડ સ્પીસીઝ છે એ ઓલવેઝ પોલર રહેશે કેમ કે એના ઉપર પોલ પ્રેઝન્ટ है. નેગેટિવ या फिर પોઝિટિવ જે भी પોલ है એના ઉપર નેગેટિવ અથવા પોઝિટિવ ધ્રુવ હાજર है. બરાબર? તો એને પોલર કહેવાની. ચાર્જેડ સ્પીસીઝ આર ઓલવેઝ પોલર. बराबर? બહુ મોસ્ટ એમપી રૂલ है. बराबर? तो ध्यान रखજો. समझी ગયા આસપાસ हुए है ना? समझी ગયા ને? સારું. તો ચાર્જેડ સ્પીસીઝ એ પોલર હશે. ક્લિયર? તો આ એક વસ્તુ ધ્યાન રાખવાની. બરાબર? સીસ હશે એ થોડા પોલર રહેશે, ટ્રાન્સ નોન પોલર રહેશે. ક્લિયર? ઓર્થો મેટા પેરામાં પોલારિટી ડિક્રીઝ થશે, પેરા નોન પોલર થશે કેમ કે પેરાની જે આકાર એવો હોય કે એના કારણે એની ટોટલ ડાયપોલ મોમેન્ટ 0 થાય એની સિમેટ્રીના કારણે. ક્લિયર? ઓકે, MCQ ની જે ચર્ચા હશે પછી કરીશું. હાલ ખાલી આપણે રૂલ ભણવાના છે પોલારિટી ઉપર, પછી આપણે MCQ કરીએ છીએ. ઓકે, હવે એને આપણને ખબર કેવી રીતે પડે કે નોન પોલર મોલિક્યુલ કયો છે. બરાબર? હાઉ ટુ આઈડેન્ટિફાય નોન પોલર મોલિક્યુલ. ક્લિયર? હાઉ ટુ આઈડેન્ટિફાય નોન પોલર મોલિક્યુલ. બરાબર? તો એના માટે હું રૂલ્સ કહી દઉં. કાલે મેં આ રૂલ લાઈવ લેક્ચર કર્યું હતું આ રૂલ ભણવા માટે કાલે, પણ શું લાઈટ જતી રહી હતી એટલે કદાચ વાઈફાઈ કટ થઈ ગયું હશે. ઓકે, પહેલા જે રૂલ 1 है બરાબર એ સમજી લો. ઓલ એલિમેન્ટ્સ આર નોન પોલર. ઓલ એલિમેન્ટ્સ આર નોન પોલર. હવે આમાં જો ઓલ એલિમેન્ટ્સ આર નોન પોલર એને ગુજરાતીમાં કહેવાય બધા જ તત્વો અધ્રુવીય છે. બધા જ તત્વો કેવા છે? અધ્રુવીય છે. તો સમજો અગર તમને એલિમેન્ટ્સ આલ દે તો નોન પોલર है. કેમ? તો એનું કારણ है કે એના અંદર જે ઇલેક્ટ્રોનેગેટિવિટી ડિફરન્ટ है 0 है. બરાબર? કોઈ બી એલિમેન્ટ્સ હોય તત્વો હોય એના અંદર વિદ્યુત ઋણતાનો તફાવત શૂન્ય છે તો એ બધા નોન પોલર થશે. देखो ધારો કે તમને I2 આલ દીધું, H2 આલ દીધું, બરાબર? N2 આલ દીધું, O2 આલ દીધું, P4 આલ દીધું या फिर एसिड આલ દીધું. બરાબર? या फिर हीलियम, नियॉन, आर्गोन. હવે देखो આ લોકો મોલિક્યુલ્સ સ્વરૂપમાં ના હોય, મતલબ એ લોકો અણુ ના બનાવે, એ લોકો પરમાણુ બનાવે કેમ કે એમનો બોન્ડ ઓર્ડર 0 હોય, બંધ ક્રમાંક 0 હોય એટલા માટે. તો આ બધા એલિમેન્ટ્સ છે. એલિમેન્ટ્સ મતલબ તત્વો છે આ બધા. તો બરાબર? તો બધા તત્વો કેવા હશે? નોન પોલર. મતલબ જે એક જ પરમાણુના બનેલા હશે. બરાબર? એ બધા તત્વો હશે. બરાબર? અને એલિમેન્ટ્સ હંમેશા કેવા હશે? નોન પોલર. તો ધ્યાન રાખવાનું ઓલ એલિમેન્ટ્સ આર નોન પોલર. બધા જ તત્વો કેવા છે? અધ્રુવીય. બરાબર? એક્ઝામ્પલ આ રહ્યા. ઓકે, રૂલ નંબર 2. બરાબર? તો રૂલ નંબર 2 માં ધ્યાન રાખજો. બરાબર? કે અગર LP 0 હોય, બરાબર? LP શું હોય? 0 હોય. બરાબર? અને સાઇડ એટમ સેમ હોય. ક્લિયર? સાઇડ એટમ સેમ હોય. બરાબર? એવી સ્પીસીઝ એવી જે બી સ્પીસીઝ છે બરાબર એ નોન પોલર હશે. એ કેવી હશે? નોન પોલર. ધ્યાન રાખો જેના અંદર LP શું है 0 है અને સાઇડ એટમ સેમ है એવી બધી સ્પીસીઝ કેવી હશે? નોન પોલર હશે. માન લો કેવી રીતે મને ધારો કે એવું આવ્યું है CH4. બરાબર? તો હવે CH4 માં હું શું કરું? પહેલા LP શોધીશ. બરાબર? તો CH4 માં LP 0 है. તમે શોધી લેજો, મેં તમને શીખવેલી LP શોધતા. CH4 માં LP શું है? 0 है. અને સાइड एटम मतलब જોવાનું કે બાજુમાં કોણ है? तो देखो બાજુમાં બધા હાઇડ્રોજન है. બરાબર? मतलब બધા હાઇડ્રોજન है टोटली सेम है. બરાબર? તો એને આપણે નોન પોલર કહી દેવાનું. શું કહેવાનું? નોન પોલર. હવે સમજો મારી જોડે CHCl3 શું है? CHCl3 થોડા અક્ષર મોટા કાઢું. બરાબર? CHCl3 है. હવે આના અંદર સમજો આ પોલર है કે નોન પોલર? CHCl3. બરાબર? તો હવે આના અંદર ધ્યાન રાખજો કે આના અંદર LP 0 है. બરાબર? આના અંદર भी તમે ફાઇન્ડ કરી દેજો CHCl3 માં LP શું है? 0 है. પણ તમે સાઇડ એટમ દેખો તો
તો સાઇડ એટમમાં 3 ક્લોરીન ને 1 શું હે હાઇડ્રોજન હે બરાબર मतलब કે સાઇડ એટમ સેમ નથી ક્લિયર તો આને આપણે પોલર કહેવાનું કેવો કહેવાનો પોલર સમજણ પડે देखो ફરીથી બોલ દઉં अगर Lp 0 है बराबर અને સાઇડ એટમ સેમ है बराबर तो એવી સ્પીસીઝ કેવી થશે એવી સ્પીસીઝ કેવી થશે નોન પોલર થશે સમજો ધારો કે મને એવું પૂછ્યું है કે CO2 है बराबर શું है CO2 तो चलो पोलर है कि नॉन पोलर फटाफट आंसर करो CO2 पोलर है कि नॉन पोलर देखो भाई नहीं तो भाई હું આન્સર કરું સમજો CO2 है ને તો પહેલા આમાં Lp જોઈ લો બરાબર તો CO2 માં Lp કેટલી 0 है એ તમે જોઈ લેજો CO2 માં Lp 0 है હવે સાઇડ એટમ માં કોણ ઓક્સિજન मतलब કે સાઇડ એટમ કહેવાય સેમ ક્લિયર તો જો Lp0 સાઇડ એટમ સેમ બરાબર मतलब કે નોન પોલર मतलब કે આપણો જે CO2 है કેવો છે અધ્રુવીય ક્લિયર ચલો હું તમને બીજું પૂછું PCl5 પોલર है कि नॉन पोलर तो चेक करो हमें Lp શું है 0 है बराबर PCl5 માં Lp 0 है અને સાઇડ એટમ ચેક કરો જે સાઇડ એટમ સેમ है देखो બધા સાઇડ એટમ શું है ક્લોરીન है 5 શું है ક્લોરીન तो देखो Lp0 साइड एटम सेम बराबर तो एवी स्पीसीज केवी नॉन पोलर एनो मतलब PCl5 भी केवो है आपनो नॉन पोलर PCl5 भी केवो छे अध्रुवीय छे क्लियर तो मैं તમને જે કીધું है बराबर એના एग्जांपल લઈ લઉં કે अगर Lp0 है અને સાइड एटम सेम है तो એવી જે સ્પીસીज છે કેવી હશે नॉन पोलर હશે मतलब કે एग्जांपल है CH4 है बराबर एग्जांपल में फिर CO2 है बराबर एग्जांपल में BeCl2 है बराबर BeCl3 है તમે ચેક कर દેજો હું જેટલી બી સ્પીસીઝ લખું છું બધી SF6 है बराबर ओके तो આવી જે જેટલી બી સ્પીસીઝ है એ બધી નોન પોલર રહેશે અધ્રુવીય રહેશે ક્લિયર તો અધ્રુવીય પકડવા માટેનો આ બીજો રૂલ है बराबर देखो पहला रूल શું है एलिमेंट्स आर नॉन पोलर मतलब તત્વો અધ્રુવીય છે બીજો રૂલ શું है કે જેના અંદર भी Lp0 है बराबर અને સાઇડ એટમ સેમ है क्लियर तो એ લોકો નોન પોલર રહેશે એ લોકો કેવા રહેશે અધ્રુવીય રહેશે બરાબર આ બીજો રૂલ છે ઓકે હવે એને રૂલ નંબર 3 દેખવાનું है ચલો હવે રૂલ નંબર 3 માં શું કીધું है ક્લિયર તો હવે અહીંયા આ રૂલ નું થોડું मतलब એક્સેપ્શન આપ્યું है ક્લિયર કે ઘણીવાર કેવું થાય બરાબર ઘણીવાર Lp2 હોય બરાબર અને Lp3 હોય તો પણ અમુક જે અણુઓ છે બરાબર એ નોન પોલર જોવા મળ્યા છે આપણે કેવું કીધું કે Lp0 હોય તો જ નોન પોલર હોય બરાબર એવી આપણે વાત કરીએ પણ એવું નહીં અમુક એવા કે જેમાં 2 Lp અથવા 3 Lp તો બી એવા અણુઓ નોન પોલર છે मतलब એવા અધ્રુવીય આપણને જોવા મળ્યા છે બરાબર તો એમાં ધ્યાન રાખજો अगर Lp2 છે બરાબર 2 Lp અને એના અંદર Ab4E2 ટાઈપ है बराबर 2 Lp સમજો Lp કેટલી છે 2 અને ટાઈપ શું है Ab4E2 બરાબર તો એ નોન પોલર થશે ધ્યાન રાખજો Lp કેટલી છે 2 Lp કેટલી છે 2 છે બરાબર અને ટાઈપ કહીએ Ab4E2 તો એ નોન પોલર થશે અને Lp અગર 3 है અને ટાઈપ है તમારી Ab2E3 બરાબર ટાઈપ કહીએ Ab2E3 બરાબર તો એ બી નોન પોલર થશે ક્લિયર પણ આના અંદર બી એક જરૂરી વસ્તુ है કે સાઇડ એટમ સેમ જોઈએ બરાબર સાઇડ એટમ સેમ તો આમાં ધ્યાન રાખજો સાઇડ એટમ સેમ मतलब જે બી પડોશી है એ સરખા જોઈશે તો ધ્યાન રાખજો એવું જરૂરી નહીં કે Lp0 હોય તો જ અધ્રુવીય થાય એવું જરૂરી નહીં કે Lp0 અને સાઇડ એટમ સેમ હોય તો જ અધ્રુવીય થાય ઘણી વખત Lp2 આવશે અથવા Lp3 આવશે તો બી તમને નોન પોલર મોલેક્યુલ મળશે मतलब કે અધ્રુવીય અણુ મળશે પણ એના અંદર સાઇડ એટમ સેમ હોવા જોઈએ શું સેમ હોવું જોઈએ સાઇડ એટમ देखो જેમાં Lp હોય અને નોન પોલર હોય એવા બે જ એક્ઝામ્પલ है ક્લિયર એક વસ્તુ આપણો હું જે બોલ્યું है જેમાં Lp હોય બરાબર જેમાં Lp હોય અને નોન પોલર હોય જેમાં Lp હોય અને નોન પોલર હોય એવા બે જ છે Ab4E2 અને Ab2E3 બરાબર આના સિવાય કોઈ એવું નહીં કે જેની જોડે Lp હોય અને નોન પોલર હોય માન લો કે તમને માન લો તમને આવું મળ્યું Ab2E2 બરાબર Ab2E2 આવું મળે તો સમજી લો પોલર જ હશે ક્લિયર જેમાં Lp એ નોન પોલર એવા બે જ છે बुद्धि वपराय कि नहीं आ बे एवी टाइप है कि जे नॉन पोलर बनी है के मान लो Ab2E2 મળ્યું તો Ab2E2 આ બંને બની है તો એ પોલર હશે मान लो તમને Ab3 મળ્યું है बराबर Ab3 મળ્યું है समझो Ab3 मैं શું લખ્યું Ab2E3 है तो नॉन पोलर अगर Ab3 મળશે તો એ પોલર જ થશે બરાબર मतलब કે કેવો થશે ધ્રુવીય થશે ઓકે હવે આને સમજાવવાની કોશિશ કરું કે આવું કેમ થયું है બરાબર तो આનું એક ઉદાહરણ લઉં તમને બરાબર Ab4E2 નું એક एग्जांपल સમજાવું બરાબર
તો AB4 જે E2 है बराबर એનો એક एग्जांपल है AB4 E2 એનો एग्जांपल है XeF4 શું है XeF4 બરાબર સમજો XeF4 તો XeF4 અને AB4 E2 હશે તમે ચેક કરી દેજો XeF4 કેવો હશે AB4 E2 એનું જે આકાર હશે આવો રહેશે XeF4 નો XeF બરાબર અહીંયા રહેશે F અને આટલે રહેશે F બરાબર આનો જે આકાર હશે આવો રહેશે સ્ક્વેર પ્લેનર બરાબર XeF4 E2 मतलब એના જોડે બે લોન પેર છે બરાબર તો આની એક લોન પેર અહીંયા હશે અને આની જે બીજી લોન પેર હશે એ અહીંયા હશે ક્લિયર તો હવે થશે કે હું XeF2 માં સમજજો XeF2 માં થશે એવું કે આ જે બંધ હશે બરાબર આની પોલારિટી આ ડાયરેક્શનમાં થશે આની પોલારિટી આ ડાયરેક્શનમાં આની પોલારિટી આ ડાયરેક્શનમાં આની આ ડાયરેક્શનમાં જે લોન પેર છે બરાબર એની પોલારિટી ઉપર આ લોન પેરની પોલારિટી નીચે તો થશે કેવું દેખો આ ફ્લોરિન ની ડાયપોલ મોમેન્ટ અને આ ફ્લોરિન ની ડાયપોલ મોમેન્ટ અપોઝિટ છે તો ટોટલ ડાયપોલ મોમેન્ટ 0 આ લોન પેર ની ડાયપોલ મોમેન્ટ અને આ લોન પેર ડાયપોલ મોમેન્ટ અપોઝિટ છે તો ટોટલ ડાયપોલ મોમેન્ટ 0 આવી રીતે આ ફ્લોરિન અને આ ફ્લોરિન ની ટોટલ ડાયપોલ મોમેન્ટ 0 તો થશે કેવું કે આના જોડે લોન પેર 2 છે પણ તો બી આનો mu 0 થઈ જશે મતલબ કે આની ટોટલ ડાયપોલ મોમેન્ટ 0 થશે કારણ કે લોન પેર એકબીજાની ડાયપોલ મોમેન્ટ ને કેન્સલ કરી રહી છે સમજો લોન પેર એકબીજાની ડાયપોલ મોમેન્ટ ને કેન્સલ કરે ફ્લોરિન એકબીજાની ડાયપોલ મોમેન્ટ ને કેન્સલ કરે આ भी फ्लोरीन એકબીજાની ડાયપોલ મોમેન્ટ ને કેન્સલ કરે તો XeF4 ઇઝ નોન પોલર XeF4 ઇઝ નોન પોલર ક્લિયર તો ધ્યાન રાખજો એવું મેં કીધું હતું કે Lp 0 હોય તો તમારે સાઇડ એટમ સેમ એવું જોવાનું હોય પણ હવે હું તમને એવું કહ્યું અગર Lp 2 અને 2 Lp સાથે અગર તમારે AB4 E2 મળી રહ્યું તો તમે એને નોન પોલર કહેવાનું હોય પણ ક્યારે અગર સાઇડ એટમ સેમ है तो સાઇડ એટમ કેવો સેમ मतलब कि मैं તમને XeF4 આપ્યું है तो मान लो मैं તમને XeF4 नहीं આપ્યું બરાબર એના બદલે મેં તમને આલ્યું એવું સમજો મેં તમને આવું એક્ઝામ્પલ આલ્યું XeFCl3 આલ્યું એક્ઝામ્પલ શું આલ્યું XeFCl3 બરાબર હવે આના અંદર તમે Lp જોશો 2 આવશે ક્લિયર Lp કેવી આવશે 2 અને એના અંદર સાઇડ એટમ ડિફરન્ટ છે બરાબર XeFCl3 માં સાઇડ એટમ કેવાય ડિફરન્ટ સમજો તો XeF બરાબર F એટલે F અને અહીંયા શું આવશે Cl આવશે ક્લિયર હવે આ લોન પેર ક્લિયર તો આના અંદર એટલે mu greater than 0 રહેશે મતલબ આ પોલર રહેશે થોડો ઘણો એટલો બધો બી પોલર નહીં પણ થોડો ઘણો પોલર રહેશે કેમ તો સમજો અહીંયા ફ્લોરિન देखो આ બે ફ્લોરિન એકબીજાને કેન્સલ કરી દેશે લોન પેર એકબીજાને કેન્સલ કરશે પણ આ બાજુ ફ્લોરિન છે અને આ બાજુ શું છે ક્લોરીન તો એની ડાયપોલ મોમેન્ટ સેમ નહીં હોય થશે કે ફ્લોરિન ની વધારે છે ડાયપોલ મોમેન્ટ સામે ક્લોરીન ની ઓછી હશે તો આના કારણે આ જે બોન્ડ હશે થોડો ઘણો પોલર રહી જશે અને આપણો જે XeFCl3 એ થોડો પોલર રહેશે બરાબર मैं તમને કેમ કીધું સાઇડ એટમ સેમ है तो તમે નોન પોલર કરો देखो Lp अगर 2 है 2 Lp है અને સાઇડ એટમ અગર સેમ है तो તમારે એને નોન પોલર કરવાનું છે ક્લિયર देखो Lp 2 है અને સાઇડ એટમ ડિફરન્ટ है બરાબર તો તમારે એને પોલર કહેવાનું છે સમજણ પડી देखो અહીંયા भी હું એવું બોલી રહ્યો કે Lp 0 અને સાઇડ એટમ સેમ હોય તો પોલર ક્લિયર मतलब CH4 CO2 BeCl2 है बराबर देखो मैं एक क्वेश्चन कहूं BeCl2 इज पोलर BeCl2 इज नॉन पोलर बराबर BeCl2 is non polar but BeFCl is polar बराबर BeFCl is polar मतलब BeCl2 नॉन पोलर हो सकता है लेकिन जो BeFCl होता है वो कैसा रहेगा पोलर रहेगा क्योंकि इसमें साइड एटम सेम नहीं हो रहे इसमें साइड एटम सेम है तो ये नॉन पोलर हो जाएगा समझ रहे हो ओके तो ये मैंने Lp2 के साथ XeF4 को यहाँ पे समझाने की कोशिश की है अभी है ना Lp3 के साथ नॉन पोलर जो बन रहा है उसकी बात कर रहा हूँ मैं XeF2 की बात कर रहा हूँ चलो ओके चलो अभी Lp3 तो ऐसा एक मॉलिक्यूल होता है XeF2 Lp3 के साथ जो नॉन पोलर है वो एक मॉलिक्यूल है XeF2 अभी XeF2 क्या होता है उसकी टाइप होती है Ab2E3 XeF2 का जो टाइप है वो क्या है Ab2E3 टाइप है XeF2 का ध्यान रखना इसका XeF2 का टाइप क्या होता है Ab2E3 तो मतलब इसका जो शेप रहेगा वो ऐसा रहेगा XeF और F इसके अंदर 3 लॉन पेयर है वो ऐसे होती है एक लॉन पेयर ऐसे रहती है एक लॉन पेयर ऐसे और दूसरी एक जो लॉन पेयर है वो ऐसे रहेगी ठीक है चलो XeF2 बराबर रेखीय शेप है नो क्लियर रेखीय शेप है लिनियर आकार है बराबर XeF2 નો હવે એને એક્ઝીમાં કેવું થશે આ જે ફ્લોરિન હશે બરાબર આની ડાયપોલ મોમેન્ટ આમ હશે આ જે ફ્લોરિન હશે આની ડાયપોલ મોમેન્ટ આમ હશે તો ચલો બે ફ્લોરિન ની ટોટલ ડાયપોલ મોમેન્ટ 0 मतलब એકબીજાની ઓપોઝિટ ડાયરેક્શન है એટલે ટોટલ ડાયપોલ મોમેન્ટ 0 ચલો આ લોન પેરની ડાયપોલ મોમેન્ટ અહીંયા હશે આ બેની ભેગી થઈ અને ફિઝિક્સ મુજબ ડાયપોલ મોમેન્ટ અહીંયા થશે તો આની જે ટોટલ ડાયપોલ મોમેન્ટ થશે 0 તો XeF2 ની સિમેટ્રીમાં એવું કહેવામાં આવે કે ટોટલ ડાયપોલ મોમેન્ટ શું થશે 0 તો
તો Xg(F2) ની ટોટલ ડાયપોલ મોમેન્ટ 0 થશે, એનો મતલબ કે Xg(F2) કેવો થશે? નોન પોલર. નોન પોલર मतलब Xg(F2) કેવો થશે? અધ્રુવીય. તો ધ્યાન રાખજો, અગર Lp 3 है बराबर અને ટાઈપ અગર Ab2E3 है बराबर, तो ये नॉन पोलर થશે अगर साइड एटम सेम है तो. Lp2 અને ટાઈપ અગર Ab4E2 है અને આમાં भी अगर साइड एटम सेम है तो ये કેવો થશે? नॉन पोलर થશે. क्लियर? चलो હું તમને એક ક્વેશ્ચન પૂછું, XgFCl इज पोलर और नॉन पोलर? पोलर और नॉन पोलर. XgFCl इज पोलर और नॉन पोलर. बराबर, तो થશે કેવું કે અહીંયા તમારે Cl સમજી લેવાનું. બરાબર, XgFCl, તો Xg ને F અને શું છે? Cl. તો થશે કેવું કે હવે આના અંદર ડાયપોલ મોમેન્ટ થોડી 0 કરતા વધી જશે, કારણ કે જો ફ્લોરિનની ડાયપોલ મોમેન્ટ અને ક્લોરીન ડાયપોલ મોમેન્ટ એમાં થોડો ડિફરન્ટ હશે. ફ્લોરિનની વધારે હશે, ક્લોરીનની ઓછી હશે, તો ટોટલ ડાયપોલ મોમેન્ટ 0 નહીં થાય. બરાબર, અને XgFCl હશે થોડો પોલર બનશે. તો ફરીથી ધ્યાન રાખજો, અગર Lp2 છે, Lp3 है અને આના સાથે આ ટાઈપ है Ab4E2 या फिर Ab2E3 ટાઈપ है बराबर, અને સાઇડ એટમ સેમ है तो તમારે એને નોન પોલર કહેવાનું, બાકી નોન પોલર નથી કહેવાનું. અને Lp0 માં भी अगर સાઇડ એટમ સેમ है तो નોન પોલર કહેવાનું, બાકી નોન પોલર કહેવાનું નથી. ક્લિયર? તો અહીંયા જે રૂલ છે એને હું ફરીથી લખવાની કોશિશ કરું છું. બરાબર, અને મેં તમને સમજાવી દીધું કે રૂલમાં કેવી રીતે મેં લખ્યું है. બરાબર, ઓકે. તો અહીંયા ધ્યાન રાખજો, ઘણી વખત બરાબર જે Ab4E2 है बराबर અને જે Ab2E3 है बराबर, એવા અણુઓ નોન પોલર હોય છે. બરાબર, Ab4E2 બરાબર અને Ab2E3 જેવા અણુઓ એ નોન પોલર હોય છે અને એના માટે Lp is not equal to 0 છે. બરાબર, તો બી આવું થયું છે. બરાબર, Lp not equal to 0 તો બી આવું થયું છે. ક્લિયર? તો આ રૂલ નંબર 3 આપણો સમજણ પડે. देखो रूल 1 ऑल एलिमेंट्स आर नॉन पोलर. रूल नंबर 2 अगर Lp 0 है અને સાઇડ એટમ સેમ है बराबर, तो એવી સ્પીસીઝ બરાબર તો એ નોન પોલર રહેશે. रूल 3 માં એવું કીધું છે કે જેના જોડે 2 Lp है तो 3 Lp है અને Ab4E2 या फिर Ab2E3 टाइप है तो ये नॉन पोलर રહેશે. ओके. रूल नंबर 4 માં એવું કીધું છે બરાબર, रूल नंबर 4 માં કીધું છે કે જો Lp0 હોય બરાબર, જો Lp0 હોય અને સાઇડ એટમ ડિફરન્ટ હોય બરાબર, સાઇડ એટમ ડિફરન્ટ હોય બરાબર, તો ઘણીવાર શેપ જોવા પડે છે. શેપ જોવા પડે છે. ક્લિયર? સમજો, હવે Lp0 હોય અને સાઇડ એટમ ડિફરન્ટ હોય તો ઘણીવાર શેપ જોવા પડે છે. શેપ મતલબ કે તમારે એનો આકાર ચેક કરવો પડે છે. બરાબર, અને એના ઉપરથી આપણને ખબર પડતી હોય કે આ પોલર है કે નોન પોલર. ક્લિયર? પણ આવા જે MCQ है રેર MCQ હશે. રેર मतलब બહુ સંભાવના ઓછી है કે તમને આવા MCQ પૂછે. બરાબર, આ ધ્યાન રાખજો, રેર MCQ है બરાબર. આવા MCQ અગર પૂછશે તો જેઈ એડવાન્સમાં પૂછશે, એના સિવાય નહીં પૂછે. બરાબર, આવા જે MCQ અગર પૂછવા હશે તો જેઈ એડવાન્સમાં પૂછશે, બાકી મને નહીં લાગતું કે પૂછે. સમજો, ધારો કે તમને એવું આ દીધું કે PCl3F2 બરાબર, શું આ દીધું? PCl3F2 અને પૂછ્યું है कि पोलर और नॉन पोलर, पोलर और नॉन पोलर. बराबर, देखो क्वेश्चन શું है આપણા ભાઈ, PCl3F2 એ પોલર है कि नॉन पोलर. चलो, तो આપણે બધા રૂલ લગાવી દઈએ. चलो, पहला रूल શું है? ऑल एलिमेंट्स आर नॉन पोलर. बराबर, ऑल एलिमेंट्स आर नॉन पोलर मतलब કે તત્વો અધ્રુવીય હોય. चलो, આ તત્વ છે, આ એલિમેન્ટ છે ના, આ કમ્પાઉન્ડ છે. બરાબર, એનો મતલબ કે રૂલ 1 થી આ આપણને કેવો લાગે છે? પોલર. અગર રૂલ 1 એપ્લાય કરો તો મને શું લાગે? આ પોલર. समझन पड़ी? देखो रूल 1 ऑल एलिमेंट्स आर नॉन पोलर. बराबर, अगर एलिमेंट्स होत तो હું નોન પોલર કહેત, પણ આ એલિમેન્ટ નહીં, આ કમ્પાઉન્ડ છે. અગર તત્વ હોત તો હું એને અધ્રુવીય કહેત, આ તત્વ નહીં, સંયોજન છે. ક્લિયર? તો રૂલ 1 થી મને કેવો લાગે છે? પોલર. હવે એને રૂલ 2 માં શું કીધું? Lp0 હોય. બરાબર, તો ચલો પહેલા આપણે એની Lp ફાઇન્ડ કરી દઈએ. બરાબર, તો આના અંદર Lp0 આવશે, તમે ફાઇન્ડ કરી દેજો. આના અંદર શું આવશે? Lp0. देखो Lp0 અને સાઇડ એટમ સેમ હોય તો देखो હવે આના અંદર સાઇડ એટમ તો ક્લોરીન અને ફ્લોરીન मतलब સાઇડ એટમ કહેવાય, અલગ અલગ છે. આપણે શું કીધું? Lp0 એન્ડ સાઇડ એટમ સેમ તો આપણે કહેવાનું है નોન પોલર. તો આપણે શું કહેવાનું? નોન પોલર. પણ આપણો જે એક્ઝામ્પલ એમાં કેવું હોય કે Lp0 है બરાબર, પણ સાઇડ એટમ ડિફરન્ટ है. ક્લિયર? એનો મતલબ રૂલ 2 થી બી કેવો થઈ રહ્યો? આ પોલર થઈ રહ્યો છે. બરાબર, રૂલ 2 થી બી કેવો થઈ રહ્યો છે? પોલર. કારણ કે સાઇડ એટમ સેમ હોય તો આપણે નોન પોલર કહીશું. અહીંયા સાઇડ એટમ ડિફરન્ટ છે એટલે રૂલ 2 થી આપણે એને કેવું કહીશું? પોલર. रूल नंबर 3 तो ये तो Ab4E2 અને Ab2E3 માટે. બરાબર, તો આપણો જે મોલેક્યુલ है એની ટાઈપ તો Ab5 है. બરાબર, આપણો જે મોલેક્યુલ એની ટાઈપ શું है? Ab5. તો ભાઈ રૂલ 3 વાપરવાનો કોઈ મતલબ નહીં.
રૂલ 3 ત્યારે જ વાપરવાનું કે જ્યારે AB4E2 અથવા AB2E3 થતું હોય, બરાબર. તો આપણો AB5 થાય, બરાબર. તો એના માટે રૂલ નંબર 3 વાપરીને કોઈ મતલબ નહીં. ઓકે, હવે હું આન્સર કરું છું, બરાબર. તો આમ તમને આન્સર જનરલી કેવો લાગશે કે ભાઈ પોલર હે, બરાબર. મતલબ કે PCl3F2 તમને કેવો લાગશે? પોલર હે એવું લાગશે, રાઈટ આન્સર કે ભાઈ PClF3 એ પોલર જ હોય, બરાબર. PCl3F2. પણ હવે ઘણીવાર શું થાય કે તમને એની મતલબ જે આકૃતિ આલ દે, મતલબ કે એની તમને અગર ડિઝાઇનિંગ આલ દે, બરાબર, તો શું કરવાનું હોય? ઓકે, હું આ જે રૂલ છે, બરાબર, એ આમ તો હવે લખેલા જ રાખવા પડશે, બરાબર. ઓકે, તો હવે હું અહીંયા જોઉં છું કે મને અગર આકૃતિ આલ દે, શેપ આલ દે, તો કેવું કરવાનું હોય? ચલો, તો હું જો ધારો કે એવું હોય કે ભાઈ આ જે શેપ હશે આનો આવો હશે, ક્લિયર. PCl3F2 હશે આવો હશે, ત્રિકોણીય ટ્રાયગોનલ બાયપિરામિડલ, બરાબર. ત્રિકોણીય દ્વિપિરામિડ, ક્લિયર. ઓકે, PC ક્લિયર. ઓકે, मान लो अगर આવી રીતે, બરાબર, અહીંયા Cl है, बराबर. ओके, चलो PCl3F2 है, बराबर. ओके, અહીંયા F है, बराबर. આટલે F है. चलो एक Cl અહીંયા है, एक Cl અહીંયા है અને એક Cl અહીંયા है, बराबर. प्रोबेबिलिटी 1 संभावना, बराबर. આપણી એક સંભાવના है. चलो બીજી સંભાવનામાં એવું है કે આપણા જોડે F અહીંયા है, बराबर. એક F અહીંયા है, આટલે Cl है, અહીંયા Cl है અને અહીંયા Cl है. આ है प्रोबेबिलिटी 2, बराबर. अगर હું આને આવી આકૃતિ દોરું તો શું થશે? સમજો આ PCl3F2 છે બંને, ક્લિયર. આ બી PCl3F2 અને પેલો બી શું છે? PCl3F2 છે. દેખાય છે PCl3F2? ના, કતરા જણા જોવે એવો એટલે દેખાય કે નહીં દેખાતું PCl3F2? બોલો મત કશું, ખાલી હા કે ના. PCl3F આકૃતિનું લખાણ દેખાય થોડો હે? ઓકે, देखो હવે આ બી PCl3F2 है અને આ બી શું है? PCl3F2 है, बराबर. હવે અહીંયા જો અગર આવું હોય PCl3F2, તો देखो આ ફ્લોરિન અને આ ફ્લોરિન, मतलब આ ફ્લોરિન ડાયપોલ મોમેન્ટ આમ થશે, ફ્લોરિન ડાયપોલ મોમેન્ટ આમ થશે. તો બંને ફ્લોરિન એકબીજાની ડાયપોલ મોમેન્ટને કેન્સલ કરશે, બરાબર. બંને ફ્લોરિન એકબીજાની ડાયપોલ મોમેન્ટને કેન્સલ કરશે, ટોટલ ડાયપોલ મોમેન્ટ 0 થશે. આ ક્લોરિનની ડાયપોલ મોમેન્ટ આમ છે, બરાબર. અને આ બંને ક્લોરિનની આમ, પણ ફિઝિક્સ વાળા શું કરશે? પરિણામી લેશે. ફિઝિક્સ વાળા શું કરશે? પરિણામી લેશે. તો देखो આની ડાયપોલ મોમેન્ટ આની ડાયપોલ મોમેન્ટ, ટોટલ ડાયપોલ મોમેન્ટ કેન્સલ થશે. આ બે અને આ બંને, મતલબ સમજો આ ડાયપોલ મોમેન્ટ ને આ ડાયપોલ મોમેન્ટ, એનું જે ફાઇનલ ડાયપોલ મોમેન્ટ આ થશે. તો અહીંયા ક્લોરિન ડાયપોલ મોમેન્ટ ને આ ક્લોરિન ડાયપોલ મોમેન્ટ કેન્સલ થશે. અગર આવો શેપ આલ દેશે તો એના માટે μ 0 થશે. એના માટે શું થશે? μ 0. એનો મતલબ કે એ વખતે આપણે PCl3F2 ને કહેવાના નોન પોલર. શું કહેવાના? નોન પોલર, બરાબર. તો देखो હવે અહીંયા રૂલ 2 થોડો તૂટ્યો હોય, બરાબર. રૂલ 2 થોડો તૂટ્યો હોય કેવી રીતે? કે આપણે એમ કીધું કે Lp0 અને સાઇડ એટમ્સ m હોય તો નોન પોલર થશે. પણ અહીંયા કેવું કે Lp0 હોય, બરાબર, અને સાઇડ એટમ ડિફરન્ટ है તો બી નોન પોલર થયું છે. પણ આવું ક્યારે કરવાનું હોય? અગર આપણને શેપ આલે, આકૃતિ આપે તો. અગર શેપ કે આકૃતિ નથી આપ્યા તો પછી આપણે એને પોલર જ સમજીશું. અગર ખાલી લખાણ આપ્યું સમજો, એવું કીધું હોય કે PCl3F2 ઇઝ પોલર ઓર નોન પોલર, બરાબર, તો પછી આપણે એને પોલર કહીશું, ક્લિયર. પણ તમને આવી આકૃતિ આલ દે, બરાબર, અને પછી પૂછે કે પોલર ઓર નોન પોલર, તો આપણે એને નોન પોલર કહીશું, ક્લિયર. તો જે એડવાન્સમાં પોસિબિલિટી है. देखो હવે અહીંયા કેવું ફ્લોરિન ડાયપોલ મોમેન્ટ આમ હશે, બરાબર. આ બાજુ ફ્લોરિન ડાયપોલ મોમેન્ટ આમ હશે, બરાબર. ક્લોરિનની અલગ है, અહીંયા બી ક્લોરિનની અલગ है, અહીંયા બી ક્લોરિનની અલગ है. તો કેવું કે ટોટલ ડાયપોલ મોમેન્ટ કોઈની બી 0 નહીં થવાની. એનો મતલબ કે અહીંયા ડાયપોલ મોમેન્ટ ગ્રેટર ધેન 0 રહેશે. તો ક્લિયર. તો એવી કન્ડિશનમાં PCl3F2 કેવો રહેશે? પોલર રહેશે. તો આ બધા એને કોન્ટ્રાવર્સલ ક્વેશ્ચન કહેવાશે, બરાબર. ધારો કે તમને PCl3F2 આલ દીધું, બરાબર, તો એ કોન્ટ્રાવર્સલ ક્વેશ્ચન है. કોન્ટ્રાવર્સલ ક્વેશ્ચન મતલબ એનું નક્કી નહીં है એ પોલર બી હોઈ શકે અને નોન પોલર બી હોઈ શકે, બરાબર. પણ જનરલી તમારે અગર શેપ આપ્યો હોય તો ભાઈ તમારે શેપ જોઈને કહેવાનું હોય, અને શેપ ના આપ્યો હોય, બરાબર, તો ભાઈ તમારે પોલર કહીને આવી જવાનું. શું કહીને આવી જવાનું? પોલર. ચલો હવે એમાં બીજા એક્ઝામ્પલ તમને બતાવું, એક બે એક્ઝામ્પલ. ઓકે, ચલો બીજો એક્ઝામ્પલ है મારી જોડે, બરાબર. આવું નવું બીજું એક્ઝામ્પલ है, બરાબર. એ છે XgCl2F2, બરાબર. XgCl2F2 ઇઝ પોલર ઓર નોન પોલર. XgCl2F2 इज पोलर और नॉन पोलर. देखो આ બધા કોન્ટ્રાવર્સલ ક્વેશ્ચન है, બરાબર. કોન્ટ્રાવર્સી માં ક્વેશ્ચન. ચલો હવે XgCl2F2, ચલો, બરાબર. તો પહેલા देखो ऑल एलिमेंट्स आर नॉन पोलर. चलो આ એલિમેન્ટ नहीं है, બરાબર, मतलब કેવો હશે? પોલર, ક્લિયર. અગર તત્વો હોત તો આપણે એને અધ્રુવે કહેતા, ક્લિયર. આ તો સંયોજન है, બરાબર. તો આપણે એને શું કહીશું? પોલર. ઓકે, રૂલ નંબર 2 Lp0 है, સાઇડ એટમ સેમ है, બરાબર. ચલો આમાં Lp ફાઇન્ડ કરો, બરાબર. चलो હવે આમાં Lp આવશે 2. કેટલી આવશે? Lp 2. અને સાઇડ એટમ ડિફરન્ટ है, मतलब रूल 2 ના હિસાબથી भी આ કેવો है? પોલર है. रूल 2 ના હિસાબથી भी કેવો? પોલર. ચલો હવે એને ટાઈપ નક્કી કર દો. અને ટાઈપ है AB4E2. શું ટાઈપ है? AB4E2.
તમે આની ટાઈપ નીકાળજો XgCl2F2 આની ટાઈપ તમે નીકાળજો Ab4E2. ચલો હવે રૂલ 3 માં શું કીધું કે Ab4E2 नॉन पोलर Ab4E2 नॉन पोलर साइड एटम सेम. तो देखो आ Ab4E2 है पर એના અંદર સાइड एटम डिफरेंट है. क्लोरीन भी है ना फ्लोरीन भी है. मतलब कि रूल 3 में એવું કીધું કે સાइड एटम सेम है तो नॉन पोलर बराबर. तो હવે ये साइड एटम डिफरेंट है એનો मतलब अगर रूल नंबर 3 થી ચેક કરીએ તો બી કેવું થઈ રહ્યું છે પોલર. मतलब रूल नंबर 1 रूल नंबर 2 रूल नंबर 3 બધા આને કેવું કહે છે પોલર કહી રહ્યા છે. બધા રૂલ થી આપણને પોલર જ લાગે છે ધ્રુવીય જ લાગે છે બરાબર. પણ જ્યારે આપણે એની ફિગર ચેક કરીએ એની આકૃતિ જોઈએ તો આવું થાય સમજો કે પોસિબિલિટી એવી છે કે આવું હોય બરાબર. તમારો Xg હોય તો એટલે F બરાબર એટલે F અહીંયા Cl અને અહીંયા Cl અને એક લોન પેર એટલે બરાબર. પોસિબિલિટી 1. પોસિબિલિટી 2 કેવી છે કે Xg બરાબર ઓકે. પોસિબિલિટી 2 કેવી કે Xg બરાબર એટલે Cl અહીંયા Cl એટલે F બરાબર ને એટલે લોન પેર સમજો. અગર પોસિબિલિટી આવી છે તો શું થશે? પોસિબિલિટી આવી તો કેવું થશે? નોન પોલર બરાબર. કેવું થશે? નોન પોલર અધ્રુવીય. કેમ? તો આ ફ્લોરીન અને આ ફ્લોરીન એકબીજાની પોલારિટી કેન્સલ કરશે. ક્લોરીન પોલારિટી કેન્સલ કરશે. લોન પેર પોલારિટી કેન્સલ કરશે. નોન પોલર થઈ જશે અને એના માટે ડાયપોલ મોમેન્ટ થશે 0. ક્લિયર? અગર આકૃતિ આવી છે તો આપણો જે XgCl2F2 છે એ કેવો થઈ જશે? નોન પોલર થઈ જશે. કેવો થશે? નોન પોલર. ક્લિયર? અને તમને આવું આવે તો આમાં કેવું સમજો Cl ના આવે F બરાબર. Cl ના શું F અહીંયા F ના આવે Cl मतलब બંને એકબીજાને કેન્સલ કરશે પણ એટલું બધું કેન્સલ નહીં કરે તો એના માટે μ > 0 રહેશે. मतलब कि તમને આવો અગર પ્રોબેબિલિટી આ દીધી તો તમારો જે Xgf2 હશે પોલર થઈ જશે. ક્લિયર? मतलब XgCl2F2 કેવો થશે? પોલર થશે. તો આ બધા કોન્ટ્રાવર્શલ ક્વેશ્ચન है बराबर. જેમ કે PCl3F2 है या फिर XgCl2F2 है बराबर. એવો ને એવો એક કોન્ટ્રાવર્શલ ક્વેશ્ચન है CH2Cl2 बराबर. હવે આ તમારો હોમવર્ક है बराबर. CH2Cl2 बराबर એ भी કોન્ટ્રાવર્શલ ક્વેશ્ચન है. मतलब એનું भी कोई फिक्स ना થાય કે આને આપણે પોલર કહેવાનો કે નોન પોલર. આવા લોકો માટે શું કરવાનું હું તમને પછી વાત કહું બરાબર. આવા જે હે બરાબર એના માટે શું કરવાનું? અગર એની આકૃતિ તમને આ દીધી છે ફિગર આપીને ક્વેશ્ચન પૂછ્યો તો કોઈ પ્રોબ્લેમ નહીં. આકૃતિ ઉપરથી તમને ખબર પડી જશે પોલર કહેવાનો કે નોન પોલર. પણ આકૃતિ વગર અગર પ્રશ્ન પૂછ્યો તો થોડી પ્રોબ્લેમ રહેશે તમને આન્સર કરવામાં. ક્લિયર? આકૃતિ વગર અગર પ્રશ્ન પૂછ્યો તો તમને પ્રોબ્લેમ પડશે આન્સર કરવામાં. देखो હવે CH2Cl2 માં કેવું હોય તો CH2Cl2 માં આવું કે CH बराबर ClH अगर આવો હોય બરાબર અથવા તો આવું હોય કે CH Cl અને Cl સમજો. અગર આવી પોસિબિલિટી H ના સામે Cl ના સામે CH તો કેવું થશે? નોન પોલર થઈ જશે. તો થશે નોન પોલર. અને પોસિબિલિટી એવી કે HCl તો કેવો રહેશે? પોલર રહેશે. ક્લિયર? અગર આકૃતિ આ લે તો તમે આકૃતિ પરથી આન્સર આપજો. પણ ધારો કે તમને આકૃતિ ના આપે બરાબર તો તમારે શું કરવાનું હોય બરાબર એવું તમને બરાબર. તો એના માટે રૂલ નંબર 5 બરાબર मतलब रूल नंबर 4 बराबर એમાં વગર આકૃતિએ શું કરવાનું? ક્લિયર? વગર આકૃતિએ શું કરવું? ક્લિયર? ઓકે. અગર તમને જે આકૃતિ એ નથી આપી શેપ નથી આપી તો ધ્યાન રાખજો કે જેમાં પણ લેસ ઇલેક્ટ્રોનેગેટિવ પ્રેઝન્ટ હોય લેસ ઇલેક્ટ્રોનેગેટિવ પ્રેઝન્ટ હોય જેમાં પણ લેસ ઇલેક્ટ્રોનેગેટિવ પ્રેઝન્ટ હોય बराबर ए मोर पोलर થશે. એ થશે મોર પોલર. मतलब સમજો જેમાં બી લેસ ઇલેક્ટ્રોનેગેટિવ પ્રેઝન્ટ હોય એ મોર પોલર થશે. એનો મતલબ શું છે કે मतलब જે વિદ્યુત ઋણતા ઓછી હોય બરાબર. વિદ્યુત ઋણતા ઓછી હોય એવા પરમાણુની જેમ સંખ્યા વધતી જાય બરાબર એમ પોલર થતો જાય. સમજો ધારો કે મને એને આલ્યું PCl3F2 અને બીજું આલ્યું PF3Cl2 બરાબર. હવે પૂછ્યા બંનેમાંથી વધારે પોલર કોણ છે બરાબર. PCl3F2 અને PF3Cl2 આ બંનેમાંથી વધારે પોલર કોણ છે? તો સમજો અહીંયા ક્લોરીન 3 છે અહીંયા ફ્લોરીન 3 છે બરાબર. તો હું તમને શું કહું લેસ ઇલેક્ટ્રોનેગેટિવ જેટલા વધારે સમજો. ફ્લોરીનની વિદ્યુત ઋણતા શું 4 અને ક્લોરીનની વિદ્યુત ઋણતા શું 3. ક્લિયર? આ વિદ્યુત ઋણતા ઇલેક્ટ્રોનેગેટિવિટી બરાબર. તો લેસ ઇલેક્ટ્રોનેગેટિવ જેની જોડે વધારે એ પોલર બરાબર. તો સમજો કે લેસ ઇલેક્ટ્રોનેગેટિવ मतलब ઓછી વિદ્યુત ઋણતા ધરાવતા વધારે કોની જોડે? તો આની જોડે मतलब આની જોડે ક્લોરીન વધારે. ક્લિયર? જેની વિદ્યુત ઋણતા ઓછી હોય એવા પરમાણુ જેની જોડે વધારે હોય એ પોલર. ક્લિયર? તો અહીંયા આગળ આ વધારે પોલર થશે બરાબર. PCl3F2 is more polar than PF3Cl2 અગર વગર આકૃતિએ કહેવું હોય તો. બાકી આ બંને નોન પોલર બી બની શકે અગર હું એનો શેપ બનાવવા જાઉં બરાબર. અગર હું એના શેપ બનાવવા જાઉં તો બંને નોન પોલર બી થઈ શકે પણ અગર વગર આકૃતિ કહેવું તો मान लो मारो आવું है CHCl3
બરાબર CH4 બરાબર CH2Cl2 અને CCl4 બરાબર આના અંદર મારે બંધની ધ્રુવીયતાનો ક્રમ જોઈએ છે બરાબર બંધની ધ્રુવીયતાનો ક્રમ ક્લિયર ઓર્ડર ઓફ બોન્ડ પોલારિટી બરાબર તો એવી કન્ડિશનમાં હું શું કરીશ ક્લિયર ઓકે તો હું તમને અરેન્જ કરાવી દઉં હવે બધું નીકાળી દઉં છું આપણો જે ક્વેશ્ચન્સ હોય બરાબર CHCl3 બરાબર CH4 બરાબર એના પછી CCl4 બરાબર અને એના પછી એ CH2Cl ઓકે આ થોડો બદલી દઉં અહીંયા હું CHCl3 રાખું છું CH ઓકે देखो હું ક્વેશ્ચન થોડો ચેન્જ કરી દઉં આ નહીં ક્વેશ્ચન અલગ છે મારો આ બધું નીકાળી દઉં છું બરાબર અને એક આના પરથી એક ક્વેશ્ચન સમજાવવાની કોશિશ કરું જે મેં રૂલ નંબર લાસ્ટમાં લખ્યો ધ્યાન રાખજો કે જેના જોડે લેસ ઇલેક્ટ્રોનેગેટિવ વધારે મતલબ ઓછી વિદ્યુત ઋણતા ધરાવતા પરમાણુની સંખ્યા વધારે બરાબર એને આપણે વધારે ધ્રુવીય કહેવાનું રહેશે देखो આના પરથી એક હું તમને ક્વેશ્ચન કરાવું છું સમજજો હવે ક્વેશ્ચન શું છે તો ક્વેશ્ચન એવો હોય બરાબર કે CH3Cl CH2Cl2 CHCl3 અને CCl4 બરાબર આની અંદર ધ્રુવીયતાનો ક્રમ ક્લિયર ધ્રુવીયતાનો ક્રમ મતલબ પોલારિટીનો ઓર્ડર જોઈએ મારે હે ને પોલારિટીનો ઓર્ડર જોઈએ છે ક્લિયર તો પહેલા એને જોઈ લો બરાબર તો આના અંદર Lp0 હોય આના અંદર બી Lp0 હોય આના અંદર બી Lp0 હોય આના અંદર બી Lp0 હોય ચલો હવે આપણે પહેલા નક્કી કરીએ પહેલા રૂલ 1 બરાબર રૂલ 1 માં શું કીધું ઓલ એલિમેન્ટ્સ આર નોન પોલર ચલો આ લોકો એલિમેન્ટ્સ છે એલિમેન્ટ્સ નહીં मतलब કે આ લોકો પોલર હોઈ શકે આ લોકો કેવા હોઈ શકે પોલર હોઈ શકે બરાબર આ લોકો ધ્રુવીય હોઈ શકે કેમ કે આ બધા શું છે સંયોજન છે ક્લિયર ઓકે એના પછી રૂલ નંબર 2 ના હિસાબથી જોઈએ કે Lp0 અને સાઇડ એટમ સેમ હોય તો देखो Lp0 देखो Lp0 અને સાઇડ એટમ સેમ હોય બરાબર તો એ થશે નોન પોલર તો આમાં સાઇડ એટમ ડિફરન્ટ આમાં બી ડિફરન્ટ અને આમાં સેમ છે એનો મતલબ આ નોન પોલર થઈ જશે રૂલ નંબર 2 ના હિસાબથી આ નોન પોલર થશે કેમ કે Lp0 અને સાઇડ એટમ સેમ છે તો આ નોન પોલર થશે મતલબ કે સૌથી ઓછી ધ્રુવીયતા આની આવશે ક્લિયર તો એને લાસ્ટમાં લઈ લઉં CCl4 ને લાસ્ટમાં લઈ લઉં કેમ કે એની ધ્રુવીયતા સૌથી ઓછી થઈ જશે ક્લિયર તો હવે હું જે બનાવી રહ્યો અહીંયા બનાવી લઉં કે CCl4 એ લાસ્ટમાં રહેશે ક્લિયર હવે એનથી વધારે કોને કહેવાનું બરાબર હવે આ એને કોન્ટ્રાવર્સી મતલબ સમજણ માટે આનું નક્કી નહીં થાય આ પોલર બી થઈ જાય કે નોન પોલર બી થઈ જાય કે આના શેપના હિસાબથી માન લો અગર આવું થયું CHHClCl બરાબર તો પોલર થઈ જશે બરાબર ને આવું થઈ ગયું CHH અને ClCl બરાબર તો આ નોન પોલર થઈ જશે તો હવે આવું જ્યારે તમને કોન્ટ્રાવર્સી હાલ ને બરાબર એ વખતે તમારે શું કરવાનું પછી તો તમારી જોડે એક જ ઓપ્શન છે બરાબર કે તમે જે લાસ્ટમાં મેં તમને જે રૂલ કીધો રૂલ નંબર 4 ના પછી એક નવો રૂલ કીધો કે લેસ ઇલેક્ટ્રોનેગેટિવ જેન જોડે વધારે હશે લેસ ઇલેક્ટ્રોનેગેટિવ વધારે હશે બરાબર એ મોસ્ટ પોલર થઈ જશે એ કેવું થશે મોસ્ટ પોલર मतलब કે ઓછી વિદ્યુત ઋણતા ધરાવતા જેન જોડે વધુ હશે એ સૌથી વધારે પોલર થશે ક્લિયર તો જો હવે આન જોડે ને મતલબ મોલેક્યુલ્સ કયા સમજો તો એક તો હાઇડ્રોજન મોલેક્યુલ અને ક્લોરીન ચલો હાઇડ્રોજનની કેટલી વિદ્યુત ઋણતા 2.1 છે અને ક્લોરીનની કેટલી 3 હું શું કહું કે ઓછી વિદ્યુત ઋણતા ધરાવતા જેન જોડે વધારે હશે એ પોલર થશે ક્લિયર તો ઓછી વિદ્યુત ઋણતા ધરાવતા મતલબ કે જેન જોડે હાઇડ્રોજન વધારે હશે એ પોલર થઈ જશે ચલો તો સૌથી વધારે હાઇડ્રોજન કોણ જોડે તો આન જોડે હાઇડ્રોજન નહીં છે આન જોડે એક હાઇડ્રોજન આન જોડે બે હાઇડ્રોજન આન જોડે ત્રણ હાઇડ્રોજન તો જેન જોડે ત્રણ હાઇડ્રોજન હશે એ મોસ્ટ પોલર થઈ જશે ક્લિયર એના પછી મતલબ જેન જોડે લેસ ઇલેક્ટ્રોનેગેટિવ વધારે હશે એ મોસ્ટ પોલર થશે એના પછી આપણો જે કોન્ટ્રાવર્સી છે બરાબર અને એના પછી આપણો રહેશે CHCl3 ક્લિયર તો આ લાસ્ટમાં કેમ આવ્યું કેમ કે આ નોન પોલર થઈ ગયું રૂલ 2 ના હિસાબથી અને એના પછી કોન્ટ્રાવર્સી પડી હતી આપણા જોડે તો જેવી કોન્ટ્રાવર્સી પડે એટલે આ રૂલ લગાડી દેવાનો બરાબર અને અગર આકૃતિ આલે નહીં તો પછી વાંધો નહીં बाकी कंट्रोवर्सी पड़े तो आरोप लगा देवानो ना मोस्ट आईएमपी है बराबर ऑर्डर ध्यान रखજો CH CCl4 CHCl3 CH2 Cl2 અને CH3Cl ઘણી બધી બુકમાં આ જે ક્વેશ્ચન છે એનો આન્સર ખોટો બી હોય કે એનો રાઈટ આન્સર આ રહેશે બરાબર અલગ અલગ બુકમાં અલગ અલગ આન્સર હશે તો એ અમુક બુકમાં આન્સર ખોટા બી હોય કે ક્લિયર ઓકે તો આવી રીતે આપણે જે પોલારિટી એ ફાઇન્ડ કરતા હોઈએ છીએ બરાબર ને આવી રીતે આપણને ખબર પડતી હોય છે કે કોણ પોલર અને કોણ નોન પોલર છે અને જેમાં બી કોન્ટ્રાવર્સી આવી જાય બરાબર એમાં ધ્યાન રાખજો કે લેસ ઇલેક્ટ્રોનેગેટિવ જેન જોડે વધારે એ વધારે પોલર છે ક્લિયર સમજણ પડે ઓકે ધારો કે હું તમને એક હોમવર્ક આપું છું બરાબર તમારે એને મને આન્સર પછી કરવાનો હોમવર્ક તમારું શું છે તો દેખો હોમવર્ક એવું હોય બરાબર ઓપ્શન એ માં PCl5 બરાબર ઓપ્શન બી માં PCl3F2 બરાબર ઓપ્શન સી માં PF3Cl2
બરાબર આ ઓપ્શન બી है અને ઓપ્શન ડી માં આપણી જોડે है બરાબર એ છે PCL मतलब PCl4F બરાબર अलग अलग ऑप्शन है क्लियर तो આની જે બોન્ડ પોલારિટી है આ હોમવર્ક है બરાબર તો હોમવર્ક તમે WhatsApp કરી શકો આની જે બોન્ડ પોલારિટી है બરાબર એનો ઇન્ક્રીઝિંગ ઓર્ડર જોઈએ મારે ઇન્ક્રીઝિંગ ઓર્ડર આની જે બંધની ધ્રુવીયતા है એનો ચડતો ક્રમ જોઈએ બરાબર PCl5 PCl3F2 બરાબર PF3Cl2 અને PCl4F देखो શું કરવાનું પહેલા રૂલ 1 થી ટ્રાય કરવાનું પછી રૂલ 2 થી ટ્રાય કરવાનું પછી રૂલ 3 થી ટ્રાય કરવાનું અને પછી લાસ્ટમાં રૂલ 4 થી ટ્રાય કરવાનું અને રૂલ 4 થી બી કામ નહીં થતું તો રૂલ 4 માં મેં જે પાછળથી રૂલ લખાવ્યો એનાથી કામ કરવાનું બરાબર આનો જેને બી આન્સર આવે મને મોકલવાનો પછી હું આના ઉપર બી ચર્ચા કરીશ થોડી બરાબર હવે આટલા જે હાર્ડ ક્વેશ્ચન है એ નીટ માટે નહીં હોય બરાબર ચિંતા ના કરતા ઓકે હવે હું તમને અમુક ક્વેશ્ચન પૂછું બરાબર તમારે મને એના આન્સર આપવાના है ક્લિયર હવે આપણું જે ભણવાનું હતું એ બધું પતી ગયું है બરાબર હવે ખાલી MCQ પૂછું તમને બરાબર તો ચલો ઓપ્શન A B C D બરાબર ઓપ્શન એવો है આપણો કે મારા જોડે I2 है બરાબર પછી NH3 है બરાબર એના પછી મારા જોડે એવું है બરાબર PC ચલો મારા જોડે બરાબર NH3 आई गયું ને I2 आई गયું ओके चलो મારા જોડે BeCl2 है बराबर BeCl2 અને બીજું મારા જોડે HgCl2 ક્લિયર ઓકે which molecule is polar બરાબર કોણ ધ્રુવીય છે અને એ તમારો આન્સર આપવાનો which molecule is polar કોણ ધ્રુવીય છે देखो अलग अलग तुम्हारा ऑप्शन है तो હવે કેવી રીતે તો देखो पहला रूल 1 बराबर હું પહેલા આન્સર કરું देखो रूल 1 શું કીધું ભાઈ एलिमेंट्स आर नॉन पोलर અને મને શું પૂછ્યું है पोलर કોણ है तो जो મને એવું પૂછ્યું કે ધ્રુવીય કોણ है तो पहला હું रूल 1 વાપરીશ કે તત્વ અધ્રુવીય तो આમાં ચેક કરો एलिमेंट है देखो आयोडीन एलिमेंट है એનો મતલબ નોન પોલર થશે કેવો થશે નોન પોલર ક્લિયર તો આ નોન પોલર થશે કેમ કે એલિમેન્ટ है चलो હવે रूल 1 થી કોણ નોન પોલર है तो એક જ એલિમેન્ટ है तो એને આપણે નોન પોલર હવે रूल 2 માં શું કીધું है કે Lp अगर 0 है અને સાइड एटम सेम है बराबर Lp 0 અને સાइड एटम सेम तो नॉन पोलर तो चलो બધાની Lp ફાઇન્ડ કરો આની Lp 1 આવશે આની Lp 0 આવશે અને આની Lp 3 આવશે બરાબર આની Lp કેટલી આવશે 3 આવશે સમજણ પડે છે ઓકે તો હવે આપણે શું Lp 0 અને સાइड एटम सेम तो એ नॉन पोलर થશે चलो तो Lp 0 વાળો આ બરાબર साइड एटम सेम तो हाँ साइड एटम सेम એનો મતલબ કે આ બી કેવો થઈ જશે નોન પોલર મતલબ રૂલ નંબર 2 માં આ બી કેવો થશે નોન પોલર થઈ જશે ओके હવે રૂલ નંબર 3 સમજો तो रूल नंबर 3 માં શું કીધું है कि Ab4E2 है बराबर અને Ab2E3 है तो ये नॉन पोलर થશે तो चलो આમાં ટાઈપ નક્કી કરી દઈએ આની જે ટાઈપ છે એ થશે Ab4E બરાબર આની ટાઈપ થશે Ab2 चलो હવે આ તો નોન પોલર થઈ ગયો है तो હવે આને મથવાની જરૂર નહીં હવે જે બે બચ્યા એની વાત કરીએ देखो આ નોન પોલર થઈ ગયું તો હવે આને તો અડવાની જરૂર નહીં તો થઈ ગયું નોન પોલર चलो હવે આ है बराबर तो આની ટાઈપ है Ab3E बराबर देखो NH3 એની ટાઈપ શું થશે Ab3E અને આની ટાઈપ થઈ રહી है Ab2E3 क्लियर चलो હવે આપણો રૂલ નંબર 3 શું કહે અગર Ab2E3 है तो अगर साइड एटम सेम है तो ये भी नॉन पोलर થઈ જાય તો એનો મતલબ કે રૂલ 3 ના હિસાબથી Ab2E3 થઈ ગયું અને એના અંદર સાइड एटम ક્લોરીન ને સેમ है तो આ બી કેવો થઈ જશે નોન પોલર બરાબર તો આ બી થઈ ગયો નોન પોલર ચલો હવે આપણો કયો ઓપ્શન બચ્યો છે લાસ્ટ સુધી કોણે બેટિંગ કરી NH3 તો એ બની ગયું પોલર એ કેવું બની ગયું પોલર ક્લિયર તો આ રીતે આન્સર આવશે NH3 ઇઝ પોલર ઓકે હવે હું તમને ખાલી એમને એમ ક્વેશ્ચન પૂછું બરાબર ઓકે કેવો ક્વેશ્ચન પૂછું બરાબર એનો તમારે મને આન્સર આપવાનો ચલો હાથે હાથે ક્વેશ્ચન પૂછીને હાથે હાથે આન્સર આપો SF4 ઇઝ પોલર ઓર નોન પોલર SF4 ઇઝ પોલર ઓર નોન પોલર ક્લિયર ચલો रूल 1 શું है एलिमेंट्स आर नॉन पोलर चलो आ एलिमेंट है एलिमेंट तो नहीं है ना तत्व तो नहीं है मतलब अजीब भी पोलर है ओके रूल नंबर 2 अगर Lp 0 आई तो चलो अब आनी Lp फाइंड करो Lp 1 नहीं बराबर Lp 1 नहीं એનો મતલબ રૂલ 2 બી કામ નહીં કરતો ખબર પડી Lp 1 નહીં એનો મતલબ કે પોલર આવવાના ચાન્સ છે રૂલ નંબર 3 માં શું કીધું કે Ab4E2 હશે તો અથવા Ab2E3 હશે તો આ તો કેવો હોય Ab4E એનો મતલબ કેવો રહેશે પોલર રહેશે કેવો રહેશે પોલર સમજણ પડે ઓકે હવે એને આના અંદર વધારે સમજણ ત્યારે જ પડશે જ્યારે તમે MCQ સોલ્વ કરશો બાકી એટલી બધી સમજણ આમાં પડે એવું લાગતું નહીં મને સમજણ બરાબર ઓકે
ધારો કે હું તમને એવું પૂછું કે મારા જોડે CS2 है, चलो CS2 इज पोलर और नॉन पोलर, पोलर और नॉन पोलर। चलो अगर कोई ऑनलाइन है तो હું દેખી લઉં, આન્સર આપજો બરાબર। CS2 इज पोलर और नॉन पोलर બરાબર, તો તમારે એનો આન્સર કરવાનો। ચલો બીજો એક ક્વેશ્ચન પૂછું હું તમને બરાબર। ओके, BF BCl3 इज पोलर और नॉन पोलर बराबर, पोलर और नॉन पोलर बराबर। आ एक क्वेश्चन है, आ होमवर्क है तुम्हारा। CS2 इज पोलर और नॉन पोलर, BCl3 इज पोलर और नॉन पोलर। ओके, પછી આપણો જે એક અલગ ક્વેશ્ચન है બરાબર। ओके, ત્રીજો જે ક્વેશ્ચન है બરાબર, સાંભળજો। BRF5 इज पोलर और नॉन पोलर। આ બધા હોમવર્ક है બરાબર, આના આન્સર હું તમને પછી આપીશ નવા લેક્ચરમાં બરાબર। BRF5 is polar or non-polar. Okay. SF6 is polar or non-polar. बराबर, SF6 is polar or non-polar. बराबर, तुम्हारे मैंने ना आंसर करवाना है polar और non-polar। તમે લોકો આન્સર કરશો એના પછી નવું લેક્ચર બનશે, એનસીવાય નહીં બને। ક્લિયર? CS2 is polar or non-polar, BRF5 is polar or non-polar, BCl3 is polar or non-polar, SF6 is polar or non-polar। चलो H2S सेम क्वेश्चन, polar or non-polar। ClF3 बराबर, सेम क्वेश्चन, पोलर और नॉन पोलर बराबर, ClF3। XeF6 बराबर, सेम क्वेश्चन, पोलर और नॉन पोलर। हाँ, XeF6 बराबर। ओके, XeF6 इज पोलर और नॉन पोलर, सेम क्वेश्चन है તમારા માટે। क्लियर? तो આટલા ક્વેશ્ચન પૂછ્યા ClF3, H2S, CS2, BRF5, BCl3, SF6, XeF6। આ લોકો પોલર है कि नॉन पोलर बराबर, તમારે મને આન્સર કરવાના है। देखो હું તમને સમજાવી દઉં। एक तो एलिमेंट्स હોય તો નોન પોલર હોય, એલિમેન્ટ્સ મતલબ તત્વો અધ્રુવીય હોય। બીજું Lp0 સાઇડ એટમ સેમ તો અધ્રુવીય। ત્રીજું Ab4E2 है અને Ab2E3 એના સાઇડ એટમ સેમ है તો એ બી અધ્રુવીય હશે। એના સિવાય બધા ધ્રુવીય છે, એના સિવાય બધા પોલર है। देखो ફરીથી બોલું, એલિમેન્ટ્સ નોન પોલર હોય, તત્વો અધ્રુવીય હોય। બીજું Lp0 સાઇડ એટમ સેમ અધ્રુવીય। ત્રીજું Ab4E2 અને Ab2E3 है बराबर, અને સાઇડ એટમ સેમ है તો એ નોન પોલર, બાકી બધા પોલર પોલર પોલર। ક્લિયર? હવે તમારે મને નક્કી કરીને કહેવાનું છે કે આમાંથી કોણ પોલર છે અને કોણ નોન પોલર છે। આ તમારું હોમવર્ક છે બરાબર, સમજણ પડે છે? ક્લિયર? તો આવું તમારે મને નક્કી કરીને કહેવાનું છે। चलो હવે બીજો એક ક્વેશ્ચન है बराबर। ओजोन इज पोलर और नॉन पोलर, ओजोन इज पोलर और नॉन पोलर, एक आ क्वेश्चन है बराबर। ओजोन पोलर है कि नॉन पोलर है? क्लियर? आ होमवर्क है બધું। એના પછી હાઇડ્રોજન ઇઝ પોલર ઓર નોન પોલર બરાબર, હાઇડ્રોજન ઇઝ પોલર ઓર નોન પોલર। એના પછી નિયોન ઇઝ પોલર ઓર નોન પોલર। ક્લિયર? નિયોન ઇઝ પોલર ઓર નોન પોલર, આ બધા હોમવર્કના ક્વેશ્ચન છે બરાબર। નિયોન ઇઝ પોલર ઓર નોન પોલર। ક્લિયર? તો આ બધા ક્વેશ્ચન છે કે નિયોન ધ્રુવીય છે કે અધ્રુવીય, હાઇડ્રોજન ધ્રુવીય છે કે અધ્રુવીય, ઓઝોન ધ્રુવીય કે અધ્રુવીય, અને જેટલા અણુઓ મેં તમને લખ્યા કે ધ્રુવીય છે કે અધ્રુવીય, તમારે આ બધા ક્વેશ્ચનના આન્સર પછી મને કરવાના છે। क्लियर? હવે તમને ધારો કે ધ્રુવીય અધ્રુવીય પકડતા આવડી જાય બરાબર, તો તમે કેવા કેવા એમસીક્યુ કરી શકશો। તો એક તો એવા એમસીક્યુ કરશો કે જેમાં તમને સમજણ પડે કે કયા ધ્રુવીય છે અને કયા અધ્રુવીય છે, એના એમસીક્યુ તમે કરી શકશો બરાબર। બીજા કેવા એમસીક્યુ કરશો બરાબર, તો તમને એને વાન ડર વાલ્સ એટ્રેક્શન પૂછશે બરાબર, સમજો। વાન ડર વાલ્સ એટ્રેક્શન ના અંદર અલગ અલગ પ્રકારના એમસીક્યુ પૂછી શકે। બાકી તમને આ પૂછે કઈ જોડ પોલર છે, કઈ જોડ નોન પોલર છે બરાબર, તો એવા બધા એમસીક્યુ પૂછશે, સમજણ પડે? ધારો કે તમને આવાના બોર્ડ એમસીક્યુ કેવા પૂછશે, આવા એમસીક્યુ પૂછશે કે ઓપ્શન A B C D બરાબર। હાલ ખાલી ક્વેશ્ચન સમજી લો, ઓપ્શન A B C D બરાબર। એમ પૂછશે which pair is polar, pair is polar બરાબર, which pair is polar। ક્લિયર? તો આવો તમારો એમસીક્યુ which pair is polar। ઓકે, H2He ક્લિયર, હાઇડ્રોજન હિલિયમ ની પેર બરાબર, या फिर H2O અને NF3 ની પેર બરાબર, या फिर SF4 બરાબર અને XeClF ની પેર બરાબર। ક્લિયર? ચલો HCl4 कर दूं, HCl4 અને XeClF ની જે જોડી છે બરાબર। which pair is non polar, ચલો એવો ક્વેશ્ચન कर दूं, which pair is non polar બરાબર, એવો ક્વેશ્ચન कर दूं। અને બીજું તમને એવું પૂછ્યું છે બરાબર કે H2S બરાબર અને PCl3। ક્લિયર? देखो which pair is non polar। ક્લિયર? તો તમારે જોઈ લેવાનું which pair is non polar બરાબર। તો હવે આનો આન્સર હું કરી દઉં છું, ચલો હું પોતે જ કરી દઉં। which pair is non polar બરાબર, તો પહેલા એને એલિમેન્ટ્સ નોન પોલર હોય। કોણ નોન પોલર હોય? એલિમેન્ટ્સ।
તો જો હાઇડ્રોજન એક તત્વ છે, હિલિયમ બી શું એક તત્વ છે, એલિમેન્ટ છે, બરાબર. તો આ બંને નોન પોલર હશે, તો ધીસ પેર ઇઝ નોન પોલર. ક્લિયર? આન્સર. હવે બાકીના જોઈ લઈએ. H2O, બરાબર. તો H2O માં તમે જોઈ લો અને Lp1 આવે, બરાબર. દેખો પહેલા કીધું એલિમેન્ટ્સ નોન પોલર. હવે H2O માં Lp1 હશે, Lp1 તો એ પોલર થઈ જશે, કેમ કે આપણે Lp0 હોય અથવા 2 કે 3 હોય તો પ્રશ્ન. અહીંયા બી Lp1 છે, બરાબર. તો એ કેવો થઈ જશે? પોલર થશે. તમે સોલ્વ કરી દેજો. પછી જોવાનું હોય કે H2O પોલર है कि नॉन पोलर है, NF3 पोलर है कि नॉन पोलर है, एंड मतलब आ भी पोलर है, आ भी पोलर है. क्लियर? तो आ पोलर नहीं पेयर है. क्लियर? હવે ધારો કે HCl4 है, તમારે ચેક કરવાનું કે HCl4 પોલર है कि नॉन पोलर है. क्लियर? ધારો કે તમને આ પોલર મળે અને આ બી પોલર મળે, બરાબર. તો પોલર પોલરની પેર થશે. તમે ચેક કરી દેજો. આ H2S है तो આ બી પોલર है અને PCl3 આ બી પોલર है, मतलब આ પોલર પોલરની પેર થશે. તો which pair contain non polars? તો ઓપ્શન A આવશે, બરાબર. ઓકે. હવે આના ઉપરથી તમને વાન્ડરવાલ્સ બોન્ડના ક્વેશ્ચન પૂછશે. વાન્ડરવાલ્સ જે બોન્ડ છે, બરાબર, એના ક્વેશ્ચન પૂછશે. વાન્ડરવાલ્સ બંધના ક્વેશ્ચન પૂછશે. વાન્ડરવાલ્સ બોન્ડ એને ત્રણ ટાઈપના હોય. એક હોય પોલર પોલર વચ્ચે વાન્ડરવાલ્સ બોન્ડ હોય, બરાબર. એક હોય નોન પોલર પોલરના વાન્ડરવાલ્સ બોન્ડ હોય અને બાકીના હોય નોન પોલર વાન્ડરવાલ્સ બોન્ડ, બરાબર. देखो પોલર વાન્ડરવાલ્સ બોન્ડ હોય જેને કહેવાય દ્વિધ્રુવીય વાન્ડરવાલ્સ આકર્ષણ બળો. નોન પોલર અને પોલર વાન્ડરવાલ્સ બોન્ડ હોય એને કહેવાય ઇન્ડ્યુસ વાન્ડરવાલ્સ ફોર્સિસ, પ્રેરિત વાન્ડરવાલ્સ આકર્ષણ બળો. અને જે નોન પોલર એને કહેવાય લંડન ફોર્સિસ, લંડન બળો અથવા જે વિક્ષેપણ પ્રકારના જે વાન્ડરવાલ્સ આકર્ષણ બળો છે એ. ધારો કે મને એવું ક્વેશ્ચન પૂછ્યો છે કે, બરાબર, કે which pair have London forces, which pair have London forces, બરાબર. તો ધ્યાન રાખો લંડન ફોર્સિસ કોના અંદર હોય? તો જે નોન પોલર હોય, બરાબર, એના અંદર લંડન ફોર્સિસ હોય, બરાબર. એના અંદર જે નોન પોલર વાન્ડરવાલ્સ એટ્રેક્શન હોય, પોલરમાં પોલર વાન્ડરવાલ્સ એટ્રેક્શન હોય અને પોલર નોન પોલરની અંદર જે હશે એ વાન્ડરવાલ્સ એટ્રેક્શન હશે. હવે સમજો અહીંયા એક ક્વેશ્ચન પૂછું લાસ્ટમાં, બરાબર, અને આનો તમે આન્સર આપવાનો પોલર નોન પોલર ઉપરથી. ઓકે. તો જો હવે ક્વેશ્ચન શું અહીંયા, તો ક્વેશ્ચન આવો આપણો ઓપ્શન A, બરાબર, ઓપ્શન A, B, C અને D, બરાબર. ઓપ્શન એવો હોય, બરાબર, કે CO2, બરાબર. ઓકે, CO2 પછી અહીંયા SO2 છે, બરાબર, એટલે SO3 છે. ઓકે, અને અહીંયા આપણું BF3. ઓકે, ચલો હવે CO2 છે, બરાબર, અને CS2 છે. ચલો SO2 है, बराबर, અને F2O છે, બરાબર. ઓકે, SO3 है, બરાબર, અને ClF3 है. ક્લિયર? ઓકે, BF3 है, ચલો BF3 है અને બીજું है CH4. ચલો SiCl4 है, શું है? SiCl4. ઓકે. which pair have polar non polar van der Waals attraction? કઈ જોડીમાં ધ્રુવીય અધ્રુવીય વાન્ડરવાલ્સ આકર્ષણ જોવા મળે છે? which polar having polar non polar વાન્ડરવાલ્સ attraction? તો તમારે ચેક કરવાનું કે CO2 એ પોલર है कि नॉन पोलर, CS2 પોલર है कि नॉन पोलर. ધારો કે આ પોલર અને આ પોલર है માન લો, તો પોલર થઈ જશે અને નોન પોલર તો નોન પોલર થઈ જશે. ક્લિયર? આમાં ધારો કે ચેક કરશો તો પોલર થઈ જશે, બરાબર. તો એ હિસાબથી તમારે આન્સર આપવાનો હોય કે which pair have polar non polar van der Waals attraction. તો આમાં બી તમારે એને પોલર નોન પોલર નક્કી કરીને પછી કહેવાનું હોય કે કોના અંદર પોલર નોન પોલર van der Waals attraction જોવા મળે છે. ક્લિયર? સેમ ક્વેશ્ચન, मतलब આ ક્વેશ્ચન 1, બરાબર. હવે આના અંદર ક્વેશ્ચન 2 પણ ઓપ્શન અલગ છે, A, B, C, D. ક્લિયર? નવા ઓપ્શન, બરાબર. ચલો O3 and H2O, બરાબર, S8, બરાબર, S8 and PBr5, બરાબર. ઓકે, એના પછી હિલિયમ એન્ડ SiCl2, બરાબર. એના પછી બીજું છે આપણું, ચલો SiCl2 નહીં રાખતો, SnCl2 રાખું છું, બરાબર. એના પછી આપણી જોડે નિયોન, બરાબર, અને આર્ગોન. સેમ ક્વેશ્ચન है which pair have polar non polar van der Waals attraction, બરાબર. બંનેમાં ક્વેશ્ચન સેમ है. તો આ ટાઈપના એક તો ક્વેશ્ચન પૂછશે, બરાબર, પોલર નોન પોલર એટ્રેક્શનમાં. ક્લિયર? તો આ ધ્યાન રાખજો, આ ટાઈપના ક્વેશ્ચનના આન્સર તમારે મને WhatsApp કરવાનો હોય, બરાબર. 8141333177 મારો જે WhatsApp નંબર છે એના ઉપર આન્સર તમે મને WhatsApp કરી શકો છો. ઓકે. બીજી વસ્તુ, અને અબાઉટમાં જઈને દેખશો તો મારો નંબર દેખાડશે છે મારી YouTube ચેનલ પર. અને હવે આ YouTube ચેનલમાં તમે પ્લેલિસ્ટમાં દેખજો મારા વિડીયો, બરાબર. પ્લેલિસ્ટમાં જે ગુજરાતી મીડિયમ વાળા છે એમાં એવું લખેલું છે રાસાયણિક બંધન અણુરચના, એમાંથી તમને બધા વિડીયો મળશે લાઈનસર.
ઇંગ્લિશ મીડિયમ વાળા બી એવું વાંચી લેજો, રાસાયણિક બંધનોનું સૂત્ર લખ્યું છે એમાં હશે પ્લેલિસ્ટમાં. સારું, હવે એક ક્વેશ્ચન પૂછું છું હોમવર્ક માટે, બરાબર. ઇન્ક્રીઝિંગ ઓર્ડર ઓફ પોલારિટી, બરાબર. ઇન્ક્રીઝિંગ ઓર્ડર ઓફ પોલારિટી, બરાબર. થોડું તમારે તમારી પોતાની જે બુદ્ધિ એ વાપરવાની છે, બરાબર. ઓપ્શન એ, ઓપ્શન બી, ऑप्शन सी, बराबर है ऑप्शन डी. ए के हमारे जोड़े है, बराबर है टॉल्यूइन है, શું है टॉल्यूइन, क्लियर. બીજું है हमारा जोड़े CH3Cl है, बराबर. ત્રીજું है हमारा जोड़े पैरा पोजीशन ऊपर है CH3Cl, बराबर. અને ચોથું જે है, बराबर ऑप्शन ए मेटा पोजीशन ऊपर है, क्लियर, CH3 અને Cl, બરાબર. તો આના માટે તમારે જે ઇન્ક્રીઝિંગ ઓર્ડર ઓફ બોન્ડ પોલારિટી મને ફાઇન્ડ કરીને કહેવાનું છે. देखो ऑर्थो मेटा पैरा में तो मैं તમને સમજાવ્યું, પણ મેં ખાલી અહીંયા તમને ચેક કરવા માટે આલ્યું ટોલ્યુइन, બરાબર. તો હવે તમે લોકો કેવી રીતે આન્સર કરો મેં જોવું, બરાબર. ઇન્ક્રીઝિંગ ઓર્ડર ઓફ બોન્ડ પોલારિટી, બંધની ધ્રુવીયતાનો ચડતો ક્રમ, ક્લિયર. તો એક તો આવા ક્વેશ્ચન તમને જોવા મળશે, બંધની ધ્રુવીયતાનો ચડતા ઉતરતા ક્રમ, બોન્ડ પોલારિટીના ઇન્ક્રીઝિંગ ડિક્રીઝિંગ ઓર્ડર, એક તો આવા ક્વેશ્ચન જોવા મળશે, બરાબર. બીજા ક્વેશ્ચન હશે કે કોની અંદર કયું વાન્ડરવાલ્સ ફોર્સ છે, नॉन पोलर पोलर नॉन पोलर, એવા ક્વેશ્ચન હશે. બીજા હશે કે કોણ પોલર है કોણ નોન પોલર है, તમારે ઓળખવાના है, ક્લિયર. देखो ફરીથી કહી દઉં, ફરીથી બોલ દઉં કે જે આપણું ટોપિક है બોન્ડ પોલારિટી, બરાબર. બંધની ધ્રુવીયતા. હવે એને હું શુદ્ધ ગુજરાતીમાં બોલું છું, ઇંગ્લિશમાં બહુ બોલી લીધું, બરાબર. બંધની ધ્રુવીયતા. તો હવે એના અંદર ધ્યાન રાખજો ટોપિકમાં બંધની ધ્રુવીયતામાં. તો પહેલા તો જેના અંદર વિદ્યુત ઋણતાનો તફાવત હોય એવા બંધો ધ્રુવીય હોય, અને જેમાં વિદ્યુત ઋણતામાં તફાવત નથી એવા બધા બંધો અધ્રુવીય હશે, બરાબર. હવે ધારો કે કોઈ બી બંધ ધ્રુવીય છે તો એના કારણે અણુ ધ્રુવીય થાય કે નહીં, બરાબર, તો એની ગેરંટી નહીં. સમજો અમુક ટાઈમે કેવું કે બંધ ધ્રુવીય હોય અને સામે અણુ ધ્રુવીય હોય ના હોય, તો અણુ ધ્રુવીય થશે કે નહીં એ તો એના આકાર ઉપરથી અને એની જે ડાયપોલ મોમેન્ટ એની દિશાઓ ઉપરથી ખબર પડશે. ઘણી વખત કેવું થાય કે BCl2 અથવા BF2, તો એમાં જે બંધ હોય એ ધ્રુવીય હોય, પણ આખો અણુ અધ્રુવીય હોય એવું બી બની શકતું હોય, બરાબર. તો એવી રીતે ખબર પડતી હોય. હવે એને આપણે એવા પ્રશ્નો પૂછે કે કોણ ધ્રુવીય છે અને કોણ અધ્રુવીય છે. તો તમે શું કરજો, મેં તમને એવું કીધું કે અધ્રુવીય માટેના મેં તમને નિયમ સમજાય. અને હા, બીજી વાત કહું, તમે જે આ લેક્ચર જોઈ રહ્યા છો, બરાબર, YouTube પર, હવે આવું લેક્ચર તમે ગમે એટલું સર્ચ કરી દો, ઘમંડ નહીં કરતો, ખાલી વાત કહું, તમે ગમે એટલું સર્ચ કરી દો YouTube પર, ચાહે ઇંગ્લિશ મીડિયમના ટીચર્સને સર્ચ કરો, ચાહે તમે ગુજરાતી મીડિયમના ટીચરને સર્ચ કરો, અને હું તો એમ કહું ઇન્ડિયાના જે ટોપ 1 ટીચર હોય, બરાબર, એમને બી સર્ચ કરી દો, જે ઇન્ડિયાના ટોપ રેન્કિંગના ટીચર હોય, બરાબર, એને બી આવી રીતે તમને ધ્રુવીયના નિયમ કોઈએ શીખવ્યા નહીં હોય. આ આપણું પોતાનું બનાવેલું હોય, સાગર પાટી CSP એજ્યુકેશન ડીસાથી પ્રસ્તુત થયું હોય, બરાબર. આપણા પોતાના રૂલ્સ છે કે કેવી રીતે ખબર પાડવી ધ્રુવીય કે કેવી રીતે અધ્રુવીય. હું ગર્વથી કહી શકું કે આ રૂલ્સ આપણા પોતાના છે, બરાબર. કેવી રીતે ખબર પાડવી અધ્રુવીય છે કે ધ્રુવીય છે. તો દેખો હું એમાં ફરીથી બોલ દઉં, ઓલ એલિમેન્ટ્સ આર નોન પોલર. જેટલા પણ તત્વો હશે એ બધા અધ્રુવીય હશે. જેટલા પણ તત્વો હશે એ બધા અધ્રુવીય હશે, કેમ કે તત્વો એક જ પ્રકારના પરમાણુના બનેલા છે, એટલે એમની વિદ્યુત ઋણતાનો તફાવત શૂન્ય થઈ જશે, એટલે એ લોકો અધ્રુવીય થઈ જશે. એના પછી હું તમને બીજું કહું છું કે Lp0 है અને સાઇડ એટમ સેમ है, બરાબર. Lp0 મતલબ લોન પેર 0 છે અને આજુબાજુવાળા પરમાણુ અગર સરખા છે તો એ બધા થઈ જશે અધ્રુવીય, મતલબ કે નોન પોલર થઈ જશે. બીજું કે Ab4E2 અને Ab2E3 અગર એમાં સાઇડ એટમ સેમ છે તો એને બી આપણે નોન પોલર કહેવાના છે. અને કોન્ટ્રાવર્સલ ક્વેશ્ચનમાં ધ્યાન રાખજો, PCl3F2 છે, CH2Cl2 છે, એના પછી XgCl2F2 આ બધા કોન્ટ્રાવર્સલ છે. એ કોન્ટ્રાવર્સલ ક્વેશ્ચન એટલે કે શું છે કે એનો કોઈ મતલબ પરફેક્ટ આન્સર નહીં હોતો, એમાં કોઈ નક્કી નહીં આ બાજુ જાય ને આ બાજુ જાય. તો એના અંદર તો શું છે કે આકૃતિ જોવી પડે, અને આકૃતિ ઉપરથી આપણને આઈડિયા આવે કે એને ધ્રુવીય કહેવાના કે અધ્રુવીય કહેવાના. પણ ધારો કે આકૃતિ ના આપી હોય અને તમને ક્રમ ગોઠવવાનો કીધો હોય, તો જેની અંદર ઓછી વિદ્યુત ઋણતા ધરાવતા પરમાણુની સંખ્યા વધુ હોય એને વધુ ધ્રુવીય કહેવાના. ઓછી વિદ્યુત ઋણતા ધરાવતા પરમાણુની સંખ્યા વધુ હોય એને વધુ ધ્રુવીય કહેવાના છે, બરાબર. એના પછી કોઈ બી ચાર્જેડ સ્પીસીઝ હોય તો હંમેશા ધ્રુવીય હોય, બરાબર. દેખો હવે હું તમને એક ક્વેશ્ચન અહીંયાથી પૂછું, બરાબર, યાદ આવ્યું એટલે કે ચાર્જેડ સ્પીસીઝ આર ઓલવેઝ પોલર, બરાબર. હવે સમજો, બરાબર, ધારો કે ઓપ્શન A B C D, બરાબર. હવે હું તમને એમ કહું કે SF6 છે, બરાબર, બરાબર, એટલે ભાઈ NH3 એના ભાઈ SO ધારો કે માન લો કે NH4+1 શું છે NH4+1, બરાબર. અને ધારો કે અહીંયા તમને આ કીધું PCl5 અને એમ કીધું કે કોણ પોલર છે, કોણ પોલર છે, બરાબર. તો તમે આને તો આંખો બંધ કરીને પોલર કહી દેવાનું, NH4+1 ને શું કહેવાનું પોલર. પછી રૂલ લગાવવા નહીં બેવાનું,
એક પણ રૂલ લગાવવા બેવાનું નહીં. જેના ઉપર ચાર્જ દેખાય, પોઝિટિવ કે નેગેટિવ ચાર્જ દેખાય કે ધ્રુવીય છે, પછી રૂલની પત્તા ઠોકવા નહીં બેવાનું. આ બોલું સાંભળજો હવે. ધારો કે તમને એને SO4 -2 દેખાય તો અમુક ડોટ ડાયા શું એ રૂલ લગાવશે. અમુક ડોટ ડાઈ આઇટમો હશે, સાંભળતી હશે, મને ખબર છે, બરાબર, એ રૂલ લગાવશે કે આમાં LP0 है, साइड एटम सेम है, तो आ तो नॉन पोलर है. એટલે અઠ્ઠા બુદ્ધિના લઠ. પહેલા અહીંયા દેખ, એટલે તમને નેગેટિવ ચાર્જ દેખાડે તો સમજો ચાર્જ દેખાડે એનો મતલબ એ પોલર થઈ ગયો. તો એના માટે પછી રૂલ લગાવવાની જરૂર નહીં. એના માટે પછી કોઈ રૂલ લગાવવાની જરૂર નહીં, બરાબર. તો જે બી ચાર્જેડ સ્પીસીઝ હોય એના માટે રૂલની મગજમારી કરવાની બેવાનું, ડાયરેક્ટ પોલર કહી દેવાની. ચાર્જેડ સ્પીસીઝમાં કરંટ है, बराबर, એમાં કરંટ है, પોલર है, એમાં કોઈ રૂલ નહીં લગાવવાના. ક્લિયર? ડાયરેક્ટ એને પોલર કહી દેવાનું. આમાં મલ્ટીપલ આન્સર આવશે, આ બી પોલર થશે, આ બી પોલર થશે, બે પોલર થશે, પણ આને તો એને રૂલ જોયા વગર પોલર કહી દેવાનું. સમજણ પડે? તો ધ્યાન રાખજો. અમુક ટાઈમે કેવું કે ચાર્જેડ સ્પીસીઝમાં અગર રૂલ લગાવવા ગયા તો નોન પોલર આવશે, પછી ખોટું પડશે તો મારી ગેરંટી નહીં. હું કહી રહ્યો કે ચાર્જેડ સ્પીસીઝ માટે રૂલ નહીં લગાવવાના. આ જેટલા બી રૂલ હે ને બધા નોન ચાર્જેડ સ્પીસીઝ માટે બોલી રહ્યો. देखो फर्दी कहूँ, तत्वों अध्रुवीय है, LP0 है, साइड एटम सेम है तो अध्रुवीय है, AB4E2 है अथवा AB2E3 है અને साइड एटम सेम है तो अध्रुवीय है. આવી રીતે ખબર પડશે અધ્રુવીય કોણ છે. અધ્રુવીય સમજણ પડી ગઈ. તો જે અધ્રુવીય નથી એ બધા કેવા છે? ધ્રુવીય છે. જે નોન પોલર નહીં એ બધા કહેવાય પોલર है. ક્લિયર? અને તમને ખબર પડી ગઈ કોણ પોલર है તો તમે એના ઉપરથી વાન ડર વાલ્સ ફોર્સીસના જેટલા બી ક્વેશ્ચન ને બધા સોલ્વ કરી શકશો. વાન ડર વાલ્સ ફોર્સના જે ક્વેશ્ચન પૂછે એ. બીજું કે તમને ઇલેક્ટ્રોનેગેટિવિટી ડિફરન્ટ અગર શોધતા આવડી ગયો તો તમે બોન્ડ પોલારિટીના જે બી તમને ક્વેશ્ચન પૂછે એ બી તમે સોલ્વ કરી શકશો. બાકી મેં તમને આ હોમવર્ક આપ્યું, બરાબર, ઇન્ક્રીઝિંગ ઓર્ડર ઓફ બોન્ડ પોલારિટી. ક્લિયર? અને બીજું એક હોમવર્ક આપ્યું તમને બોન્ડ પોલારિટી માટે, તો એ બી જોઈ લો હવે કે બોન્ડ પોલારિટી માટે બીજું એક હોમવર્ક શું આપ્યું. ક્લિયર? હવે આ લાસ્ટ હોમવર્ક કે બોન્ડ પોલારિટી માટેનું, અને એના પછી હું વિડિયોને કટ કરું. બોન્ડ પોલારિટી થોડો ટોપિક મોટો है પણ એના અંદર MCQ બહુ બધા સારા है અને તમને આવો વિડિયો, બરાબર, ક્યાંય બી નહીં મળે. આવો વિડિયો YouTube પર ક્યાંય બી નહીં મળે, આ ગેરંટી છે. અને ક્યાંય બી તમને આવો વિડિયો મળે YouTube પર તો નીચે એને કમેન્ટ બોક્સમાં એની લિંક મૂકજો, બરાબર. તમને કોઈ બી જગ્યાએ સર્ચ કરવાથી અગર આટલો બેસ્ટ વિડિયો બોન્ડ પોલારિટી પર મળી રહ્યો તો તમે કમેન્ટ બોક્સમાં એની લિંક મૂકજો, બરાબર. ઘમંડ નહીં કરતો, ખાલી કહી રહ્યો કે કેટલું સારું ભણી રહ્યા. હા, થોડો તમારો ટાઈમ વધારે થયો હશે, આપણો વિડિયો 1.5 થી 2 કલાક જેવો લાંબો થયો હશે, બરાબર, પણ તમે વિડિયો પતી ગયા પછી અગર વિડિયો જોઈ રહ્યા તો સ્પીડ વધારી શકો છો, બરાબર. હવે તમારો ઓપ્શન આવે, બરાબર, C ડબલ બોન્ડ C એટલે Br है, એટલે F है, બરાબર, એટલે Cl है ને એટલે છે Br. ક્લિયર? C ડબલ બોન્ડ C એટલે Br है, અહીંયા Cl है એટલે Cl है એટલે છે Br. પછી C ડબલ બોન્ડ C એટલે F है, અહીંયા Br है, બરાબર. ઓકે, देखो સેમ ના થઈ જાય એ ધ્યાન રાખજો કોઈ, બરાબર, વાતોમાં કોઈ સેમ ના થઈ જાય. ચલો, આટલા આયોડીન है, બરાબર, અને આટલે ક્લોરીન है. ઓકે, અને પછી C ડબલ બોન્ડ C એટલે Br है, બરાબર, અહીંયા Br है, આટલા આયોડીન है, અહીંયા આયોડીન है, બરાબર. ઇન્ક્રીઝિંગ ઓર્ડર ઓફ બોન્ડ પોલારિટી, ઇન્ક્રીઝિંગ ઓર્ડર ઓફ બોન્ડ પોલારિટી, બરાબર. બંધની ધ્રુવીયતાનો ચડતો ક્રમ તમારે મને કહેવાનો હોય. આ તમારો ક્વેશ્ચન है, બરાબર. તો અહીંયા આગળ આપણે જે આપણું આજનું જે અધ્યાય છે, આપણું જે લેક્ચર એ સમાપ્ત કરીએ છીએ. બીજું કે અગર તમને ભણવામાં ખબર પડતી હોય, બરાબર, અને તમે ખરેખર ભણી રહ્યા હો તો તમારા જે બી મિત્રો છે એમને બી આ લિંક શેર કરો, બરાબર. આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમુક લોકો એને એવાય આઈને વિડીયો જોઈને જતા રહે ને મારા બેટા સબસ્ક્રાઇબ નહીં કરતા, બરાબર. તો કહી દઉં એમને, કોરોના છોડશે નહીં પછી, બરાબર. તો જે બી વિડીયો જોવો છો, બરાબર, લિંકથી, તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. બીજું કે લાઈક બટન બી દબાવતા રહો તો થોડો ઉત્સાહ વધે, બરાબર, આવી મંદીમાં. અને તમારા જે બી મિત્રો હોય એમને આપણી લિંક શેર કરો, બરાબર. અને એમને બી કહો કે જેઈ નીટ માટે સારું ભણી રહ્યા છે કેમેસ્ટ્રી, તો એ બી આપણા સાથે જોડાય, બરાબર. એ બી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરે, શેર કરે. દેખો, હું તમારા માટે આટલું કરી રહ્યો, બરાબર, તમારા માટે વિડીયો બનાવી રહ્યો, તમારા માટે ખાલી એમના એમ ખોટું બોલી રહ્યો, કોઈ હે નહીં આગળ એકલો, બરાબર. તો તમે બી થોડું મતલબ કરો જ આપણી ચેનલ માટે, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, વધારે લોકો સુધી આપણી ચેનલ પહોંચે, બરાબર, એવો પ્રયત્ન કરો, એવી રિક્વેસ્ટ છે, બરાબર. બાકી બસ ખુશ રહો, હસતા રહો, ભણતા રહો. હવે આપણે જે નેક્સ્ટ ટોપિક પર વિડીયો બનાવીશું, બરાબર, એ આપણો નેક્સ્ટ ટોપિક હશે ઓવરલેપિંગ, બરાબર.
ઓવરલેપિંગ મતલબ સંમિશ્રણ પર વિડીયો બનશે. તો તમે શું કરજો, મતલબ આને રીડ કરવું હોય તો થોડું રીડ કરી દેજો ઓવરલેપિંગને, બરાબર. નેક્સ્ટ ટોપિક આપણો ઓવરલેપિંગ ઉપર વિડીયો બનશે અને એના પછી આપણે જે બોન્ડ એંગલનો જે રૂલ નંબર 5 તમને ભણાવવાનું બાકી રાખ્યો એના ઉપર આપણો વિડીયો બનશે. અને પછી જે સ્ટેબિલિટીના મેં તમને જે ક્વેશ્ચન કીધા હતા બોન્ડ ઓર્ડર ઉપરથી સ્થાયીતા, બરાબર, એનો વિડીયો હવે નેક્સ્ટ બનશે. તો તમે લોકો શું કરજો, ઓલા તમારા જે ચિતાર પિતાર એ થોડા જોઈ લેજો, આરેખ બારેખ, ને એના પછી જે સંમિશ્રણ તમને જે આપ્યું હોય સિગ્મા અને પાઈ સંમિશ્રણ, બરાબર, તો એને બી થોડું જોઈ લેજો. એના ઉપર આપણો નેક્સ્ટ વિડીયો હશે. થેન્ક યુ, બરાબર, થેન્ક્સ ફોર વોચિંગ. અને વિડીયો એને જોવો તો પૂરો જોજો, સ્કીપ કરીને જોશો પછી નહીં આવડે અને કોઈ ખોટું પડશે તો મારા વાંક ના કાઢતા.